तू ही है, अल्फा और ओमेगा तू ही है, दूतों की स्तुति भी तू ही है, बुद्धि और सब ज्ञान तू ही है। ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है। से मेरा जग अंधेरा और अशुभ सारा, मेरे पापों से बचाने को मेरे लिए जीवन दिया है। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, ज्ञान तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है। गुनहगारों के लिए अपना खून बहाया यीशु ने, खाई कोड़ों की मार भी बेसली पर उसने अपनी जान। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, तू ही है, तू ही है, राजाओं का राजा तू ही है, तू ही है, प्रभुओं का प्रभु तू ही है, तू ही है। यीशु तू महान है, महान है, यीशु तू अच्छा है, अच्छा है, यीशु तू जिंदा है, जिंदा है, यीशु तू धन्य है, धन्य है।
चरणों में आनंद से आए उसके चरणों में संगीत गाकर खुशी से मुक्ति की चट्टान को जय ललकारे परम पिता की हम स्तुति गाएं वो ही है जो बचाता हमें तसल्ली दुनिया के खतरों में छोड़ा नहीं माँ की तरह उसने दी तसल्ली दुनिया के खतरों में छोड़ा नहीं काल से दूर है कलाम का दिया और भी हमेशा की जिंदगी परम पिता की हम स्तुति गाएं वो ही है जो बचाता हमें चरवाहे की मां नींद ढूंढा उसने पापों की टेंशन से निकाला हमें चरवाहे की मां नींद ढूंढा उसने पापों की टेंशन से निकाला हमें हमको बचाने को जान अपनी दी पापी हाथ में हम उसके रहे परम पिता की हम स्तुति गाएं वो ही है जो बचाता हमें कर उसने चाहा किसी के हम उड़ना उसे घोंसले को बार बार तोड़ कर उसने चाहा किसी के हम उड़ना उसे पारों पर उठाया उकाब की तरह ताकि हमको चोट न लगे परम पिता की हम स्तुति गाए वो ही है जो बचाता हमें परम पिता की हम स्तुति गाएं वो ही है जो बचाता उठाए
दिल तेरा खजाना है, एक बाग मोहब्बत का हाँ पा न सका कोई, सागर है तू उल्फत का। दिल तेरा खजाना है, एक बाग मोहब्बत का हाँ पा न सका कोई, सागर है तू उल्फत का। हम तेरी मोहब्बत से दिल अपना सजाएंगे, है यीशु महान अपना ये गीत सुनाएंगे, आवाज उठाएंगे हम साथ बजाएंगे, है यीशु महान अपना ये गीत सुनाएंगे, आवाज उठाएंगे। ना देख सका हमको तू पाप के सागर में, और बन के मनुष्य आया आकाश से सागर में, ना देख सका हमको तू पाप के सागर में, और बन के मनुष्य दाता है, हम सबको बताएंगे है यीशु महान अपना ये गीत सुनाएंगे, आवाज उठाएंगे हम साथ बजाएंगे, है यीशु महान अपना ये આ સમયે ઈશ્વર પિતાનો આભાર માનું છું। રવિવારની ઓનલાઈન ભક્તિ સભામાં ફરી પ્રભુ આ સેવાની તક આપી પ્રભુનો આભાર માનું છું। માન્ય બિસવ સાહેબ, તમામ અધિકારીગણનો હું આભાર માનું છું, સાથે રેકોર્ડિંગ સ્ટુડિયો પર સેવા આપતા રેનિસનભાઈના આખી ટીમનો હું આભાર માનું છું। આશાને પ્રાર્થના છે કે આજની આ ભક્તિસભા દ્વારા, ઓનલાઈન ભક્તિસભા દ્વારા, પ્રભુ આપ સર્વને તેની આશીષ આપવાનું સતત ચાલુ રાખે, તેના મહેમાનોને સાક્ષીનું કારણ બનાવે, અને સાથે આજની સભા દ્વારા પ્રભુ તેના વચનો દ્વારા, પ્રાર્થના દ્વારા, ગીતો દ્વારા ખાસ તેની આશીષ આપ સર્વને આપે ને આપ દોરે એ શુભેચ્છાને પ્રાર્થના છે। ખાસ સભાની શરૂઆત કરીએ। પ્રભુનું વચન પૂર્ણ નિયમનું પુસ્તક અને તેનો 11મો અધ્યાયમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, પૂર્ણ નિયમ અને તેનો 11મો અધ્યાય અને તેની 13 અને 14મી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, અને મારી આજ્ઞાઓ જે હું આજે તને ફરમાવું છું તે જો તમે ધ્યાનથી સાંભળીને યહોવા તમારા દેવ પર પ્રીતિ રાખશો, ને તમારા ખરા મનથી ને ખરા જીવથી તેની સેવા કરશો, તો એમ થશે કે હું તમારા દેશમાં વરસાદ એટલે આગલો વરસાદ તથા પાછલો વરસાદ તેની ઋતુ પ્રમાણે મોકલીશ। એ સારું કે તું તારા ધાન્ય તથા તારા દ્રાક્ષરસ તથા તારા તેલનો સંગ્રહ કરી શકે। આ પ્રભુનું વચન છે। આમેન। પ્રાર્થનામાં જોડાઈએ, પ્રાર્થના કરીએ। જીવનના પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારી આરાધના કરીએ છીએ, કેમ કે પ્રભુ તમે
આકાશ તથા પૃથ્વીના સર્જનહાર અમારા પ્રભુ અમારા દેવ, હજારો દૂતો સંતો અને કરુવો હંમેશા તમારી આગળ ઊભા રહેતા પોકારતા કહે છે કે પવિત્ર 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 છે સૈન્યના દેવ યહોવા, તેના ગૌરવથી આખી પૃથ્વી ભરપૂર છે. એવા પ્રભુની સમક્ષ ફરી અમારા મસ્તકો અમે નમાવ્યા છે ત્યારે પ્રભુ તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ, કેમ કે તમે રાજાધિરાજ અને રાજરાજેશ્વર ઈશ્વર, અવિનાશી અવિકારી દેવ, કદીના બદલાનાર અમારા પ્રભુ અમારા દેવ, અમારી સાથે ચાલનાર, અમારી સાથે રહેનાર ને અમારા જીવનોમાં રસ લેનાર ઈશ્વર, અમારી મુલાકાત લેનાર, અમારી સાથે સંબંધ રાખનાર, અમને પ્રેમ કરીને અમને માફી આપનાર, અમને પુનઃ સ્થાપિત કરનાર ઈશ્વર, પ્રભુ તમારી સ્તુતિ કરીએ છીએ. આજે ફરીથી વિશ્વભરની સાર્વત્રિક મંડળની સાથે અમે ઓનલાઈન ભક્તિ સભામાં જોડાયા છે ત્યારે પ્રભુ તમારી આશીષ અમે ચાહીએ છીએ. આજે સાથે મહિને અમારો ગીતો આરાધનાનો સમય, પ્રાર્થનાનો સમય, વચનનો સમય, દરેક સમય અમારા માટે આત્મા તપાસ કરવાનો સમય બને અને પ્રભુ તમારી સાનિધ્યમાં ફરી સોંપાઈને અમારા વિશ્વાસમાં વૃદ્ધિ પામવાનો સમય બને એવી કૃપા ચાહતા આજની સભાને, અમારા જીવનોને અને ઓનલાઈન સભામાં જેટલા પણ જોડાયા છે દરેક વાલાઓને તમારા સલામત હાથોમાં સોંપતા, તમારા આત્માના સામર્થ્યમાં અમારી પોતાની જાતોને લાવતા સોંપાતા, અમારી અંતરની પ્રાર્થના અમારો ઉદ્ધાર કરતા પ્રભુ સુ ખ્રિસ્તને લીધે સાંભળી અમારો સ્વીકાર કરો. આમેન, આમેન. આ સમય આપણે ગીતમાં જોડાઈશું, ગીત આપણે ગાઈશું.
સમય ભજન સંગ્રહમાંથી પ્રત્યુત્તરી વાચન પાઠ નંબર 49 ઈશ્વરની મહાન કૃપા. હે મારા દેવ, મારા રાજા, હું તને મોટો માનીશ, સદા હું તારા નામને સ્તુત્ય માનીશ. દરરોજ હું તને સ્તુત્ય માનીશ, સદા હું તારા નામની સ્તુતિ કરીશ. યહોવા મોટો અને બહુ સ્તુતિ પાત્ર છે, તેનું મહત્મા અગમ્ય છે. પેઢી દર પેઢી તારા કામના વખાણ થશે અને તારા પરાક્રમના કૃત્યો પ્રગટ કરવામાં આવશે. તારા ગૌરવના મહત્વની શોભાનું તથા તારા આશ્ચર્યકારક કામોનું મનન હું કરીશ. લોકો તારા ભયંકર કૃત્યોનું સામર્થ્ય પ્રગટ કરશે, હું તારું મહાત્મ્ય વર્ણવીશ. તેઓ તારા પુષ્કર પરોપકારનું સ્મરણ કરીને તારી કીર્તિ ગજવશે અને તારા ન્યાયપણા વિશે ગાયન કરશે. યહોવા કૃપાળુ તથા રહેમી છે, તે કોપ કરવે ધીમો તથા અતિ કરુણામય છે. યહોવા સર્વને હિતકારક છે, પોતાના સર્વ કામો પર તેની રહેમ છે. હે યહોવા, તારા સર્વ કામ તારો આભાર માનશે અને તારા ભક્તો તને સ્તુત્ય માનશે. તેઓ તારા રાજ્યના ગૌરવ વિશે બોલશે, તેઓ તારા પરાક્રમ સંબંધી વાતો કરશે. એથી માણસો તેના પરાક્રમી કામ તથા તેના રાજ્યના ગૌરવની શોભા વિશે જાણશે. તારું રાજ્ય સર્વકાળનું રાજ્ય છે, તારો અધિકાર પેઢી દર પેઢી ટકી રહે છે. સર્વ માણસો સદા તેના પવિત્ર નામને સ્તુત્ય માનો. આમેન. સમય પ્રભુની સાનિધ્યમાં જઈએ. આભાર સુધી પાપ કબૂલાતની પ્રાર્થનામાં જોડાઈએ, પ્રાર્થના કરીએ, આપણા મસ્તકો પ્રભુની સમક્ષતામાં નમાવીએ. કેમ કે યહોવા કૃપાળો તથા રહેમી છે, તે કોપ કરવે ધીમો તથા અતિ કરુણામય છે. યહોવા સર્વને હિતકારક છે, પોતાના સર્વ કામો પર તેની રહેમ છે. હે યહોવા, તારા સર્વ કામ તારો આભાર માનશે અને તારા ભક્તો તને સ્તુત્ય માનશે. જીવનના પ્રભુ, આભાર માનતા તમારા બાળકો તરીકે ફરી તમારી સાનિધ્યમાં અમે આવ્યા છે. આભાર માનતા માનતા તેની ભાગોળોમાં અને સ્તવન કરતા તમારા આંગણામાં આવ્યા છે. આજના ધન્ય દિવસને માટે, ધન્ય પ્રભાતને માટે, ધન્ય રવિ દિનને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. જીવતાઓની ભૂમિમાં અમને ગણ્યા, જીવતા રાખ્યા, જીવતા ઉઠાર્યા, જીવતા પ્રભુનું ભજન કરવાની તક આપી ફરી પ્રભુ આભાર માનીએ છીએ. વિશ્વભરની સાર્વત્રિક મંડળીની સાથે ઓનલાઈન ભક્તિ સભામાં પ્રભુ તમારી આધીનતામાં આવા, તમારું ભજન કરવા, પ્રભુ તમારો આભાર માનવાની તક આપી પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ કેમ કે પ્રભુ તમે વિશ્વાસુ દેવ, વિશ્વાસુપણે વિશ્વાસના અગ્રેસર બને, વિશ્વાસના પ્રભુ બનીને વિશ્વાસની યાત્રામાં પ્રભુ અત્યાર સુધી અમારા જીવનોને સંભાળનાર, સાચવનાર, ચલાવનાર, ટકાવનાર અને સાથે રહેનાર ઈશ્વર, અમને પ્રેમ કરનાર ઈશ્વર પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ પ્રભુ અમારા વ્યક્તિગત જીવનોને માટે, અમારા કૌટુંબિક જીવનને માટે આભાર માનીએ છીએ. કુટુંબમાં મળેલા ઉપકારો અને આશીર્વાદોને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. ને પ્રભુ આભાર માનીએ છીએ તમારી પવિત્ર સાર્વત્રિક મંડળીની સંગત તમે અમને આપી, વિશ્વાસી સમુદાયનો આશીર્વાદ તમે અમને આપ્યો અને સાથે પ્રભુ તમારા પવિત્ર વચનની ભેટ જે અમારી માતૃભાષામાં આપી પ્રભુ આભાર માનીએ છીએ. આભાર માનીએ છીએ પ્રભુ તમે અમને કુટુંબનો આશીર્વાદ આપ્યો અને સાથે સાથે પ્રભુ અમને પ્રેમ કરે એવા મિત્રો તમે અમને આપ્યા, અમારા માટે પ્રાર્થના કરે એવા પ્રાર્થનાના સુરવીરોની ભેટ આપી પ્રભુ આભાર માનીએ છીએ. ઉત્તમ આગેવાની પૂરી પાડનાર આત્મિક આગેવાનોને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ આભાર માનીએ છીએ તમારી મંડળીની આત્મિક વૃદ્ધિને માટે, તમે સંતો, સેવકો અને આત્મિક આગેવાનો, પાળકો, બોધકો, ઉપદેશકોની ભેટ આપી
પ્રભુ આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ પ્રભુ. વ્યવસાયના સાધનો આપ્યા છે, સુંદર રહેઠાણ આપ્યું છે, સારો વરસાદ દ્વારા ગીતશાસ્ત્ર 65 પ્રમાણે વરસાદ દ્વારા પ્રભુ તમે પૃથ્વીની મુલાકાત લેનાર ઈશ્વર બન્યા છો પ્રભુ. આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ. ખેતીવાડી દોઢધાકનો આશીર્વાદ આપ્યો છે પ્રભુ, આભારી છે. આભાર માનીએ છીએ પ્રભુ તમારા બાળકો તરીકે તમે અમને જ્યાં મૂક્યા છે ત્યાં વિશ્વાસુપણે અત્યાર સુધી પ્રભુ તમારી સલામતી, તમારું રક્ષણ તમે અમને આપ્યું પ્રભુ. આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ. ખાસ ગુજરાત ડાયોસિસને માટે, ગુજરાત ડાયોસિસની વ્યવસ્થાને માટે, ગુજરાત ડાયોસિસના માન્ય બિશપ સાહેબ ને તેમના પરિવારને માટે, અને પ્રભુ અમારા ઉપાધ્યક્ષ સાહેબ, સેક્રેટરી સાહેબ, ટ્રેઝરર સાહેબને માટે, કાર્યવાહક સમિતિને માટે અમે તમારો આભાર માનીએ છીએ. ગુજરાત ડાયોસિસની તમામ સ્ટેન્ડિંગ કમિટી અને તમામ હોદ્દેદારોને માટે, સભ્યોને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. ગુજરાત ડાયોસિસમાં આવેલી પ્રભુ એ 14 વિભાગની મંડળીઓને માટે, માન્ય એરિયાડીન સાહેબને માટે, તેમના પરિવારને માટે આભાર માનીએ છીએ. તમામ ધર્મસેવકો અને તેમના પરિવારને માટે આભાર માનીએ છીએ, અને વિશાળ વિશ્વાસી સમુદાયને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનીએ છીએ ગુજરાત ડાયોસિસની આ દિવસોમાં તમે મુલાકાત લઈ રહ્યા છો, એ મંડળીઓની, તમારા લોકોની મુલાકાત લઈ રહ્યા છો પ્રભુ. અમે તમારો આભાર માનીએ છીએ. માન્ય બિશપ સાહેબના એ દર્શનને માટે, એ તેડાને માટે, એ સેવાને માટે, એ સાક્ષીને માટે, એ સમર્પણને માટે પ્રભુ આભાર માનતા, તેમના માર્ગદર્શન મુજબ તમારી મંડળી આગળ વધી રહી છે, વૃદ્ધિ પામી રહી છે, આશીષિત બની રહી છે પ્રભુ. આભાર માનીએ છીએ, આભાર માનીએ છીએ પ્રભુ. સીએનઆઈ સિનરને માટે, માન્ય મોડરેટર સાહેબ, ડેપ્યુટી મોડરેટર સાહેબ, જનરલ સેક્રેટરી, ટ્રેઝરર સાહેબ, દરેકને માટે આભાર માનીએ છીએ, અને ભારતભરની તમામ ડાયોસિસને માટે, માન્ય બિશપ સાહેબ અને તેમના પરિવારો માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયા અને ચર્ચ ઓફ સાઉથ ઇન્ડિયા અને તમામ મંડળીઓ અને તમામ ધર્મસેવકોને માટે પ્રભુ આભાર માનીએ છીએ. વિશાળ વિશ્વાસી સમુદાયનો આશીર્વાદ પ્રભુ તમે અમને આપ્યો છે, તમારી મંડળીની ભેટ આપી છે પ્રભુ. આભાર માનીએ છીએ. અમારા દેશ, અમારા રાજ્ય, અમારા શહેરને માટે આભાર માનીએ છીએ પ્રભુ. આભાર માનતા અમારા આગેવાનોને પ્રભુ તમારા હાથોમાં સોંપતા, તેમના જીવન સેવાને માટે આભાર જ માનીએ છીએ પ્રભુ. આભાર માનતા અનેકવિધ ઉપકારો અને આશીર્વાદોથી અમારા જીવનોને તમે વેષ્ટિત કર્યા છે પ્રભુ. કબૂલ કરીએ છીએ કે અમે પાપી છે, અમારું જીવન, અમારો વ્યવહાર, અમારા શબ્દ, અમારું વલણ, અમારા વિચાર એવા નથી કે જે પ્રભુ તમને ગમે. છતાં પણ પ્રભુ તમે અમને પ્રેમ કરનાર ઈશ્વર, અમને માફી આપનાર ઈશ્વર, અમારી મુલાકાત લેનાર ઈશ્વર પ્રભુ. આજે ફરી તમારી સમક્ષતામાં અમે આવ્યા છીએ પ્રભુ. અમને માફ કરો, અમારો સ્વીકાર કરો. તમારી દીકરા પ્રભુ યેશુ ખ્રિસ્તના રક્તમાં તમે અમને ધોઈને શુદ્ધ કરો, તમારી સાથેના સંબંધમાં તમે અમને પૂર્ણ સ્થાપિત કરો, અને તેમાં મળતો આશીર્વાદ અમે પ્રાપ્ત કરતા અમારી જીવનમાં અમે આગળ વધીએ એવી કૃપા થવા દો. અમારી આભાર સ્તુતિ પાપ કભૂલાતની પ્રાર્થના અમારો ઉદ્ધાર કરતા પ્રભુ શ્રી ખ્રિસ્તને લીધે સાંભળી અમારો સ્વીકાર કરો. આમેન, આમેન. આ સમય આપણે સ્તુતિ આરાધનાના ગીતોમાં જોડાઈશું. જગ મે તું આએગા, આએગા.
हम भेड़े हैं हरी चराइयों में, हम
બાઇબલ વાચનમાં જોડાઈએ એ પહેલાં બાઇબલ મારો આધાર છે એ ગીતમાં આપણે જોડાઈશું. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી જૂના કરારમાં નિર્ગમનનું પુસ્તક તેનો 12મો અધ્યાય અને તેની 1-20 કલમ આપણે વાંચવા માંગીએ છીએ. જો આપણી પાસે બાઇબલ છે તો મારી સાથે ઉગાડશો જૂના કરારમાં નિર્ગમનનું પુસ્તક તેનો 12મો અધ્યાય 1-20 કલમ. ત્યાં પ્રભુનું વચન આ પ્રમાણે જણાવે છે, અને મિસ્ર દેશમાં યહોવાએ મૂસા તથા હારૂનને કહ્યું કે આ માંસને તમારે માંસમાંનો પ્રથમ ગણવો, તે તમારા વર્ષનો પ્રથમ માંસ ગણાય. ઇસ્રાયેલના આખા સમુદાયને કહે કે આ માંસને 10મે દિવસે તમ પ્રત્યેક પુરુષે પોતાને સારું પોતાના બાપના ઘર પ્રમાણે એક એક હલવાન લેવો, એટલે કુટુંબ દીઠ એક એક હલવાન, અને જો કુટુંબ એટલું નાનું હોય કે એક હલવાનને ખાઈ ન શકે તો તે તથા તેના ઘર પાસેનો પડોશી મળી તેમના માણસોની સંખ્યા પ્રમાણે એક હલવાન લે. પ્રત્યેક પુરુષના આહાર ઉપરથી હલવાન વિશે અટકળ કરવી. હલવાન એબ્રહિત તથા પહેલા વર્ષનો નર હોવો જોઈએ. તે તમારે ઘેટામાંથી કે બકરામાંથી લાવો, અને તે જ માણસના 14મા દિવસ સુધી તમારે તે આખી રાખી મૂકવો, અને ઇસ્રાયેલની આખી મંડળીના સમુદાયે તેને સાંજે કાપવો, અને તેના રક્તમાંથી લઈને જે ઘરોમાં તેઓ તે ખાય તેમની બંને બારશાખા ઉપર તથા ઓતરંગ ઉપર તેઓ છાંટે, અને તેઓ તે જે રાતે તે માંસ અગ્નિમાં શેકીને 2 ખમીર રોટલી સાથે ખાય, તેઓ તે કડવી ભાજી સાથે ખાય, કાચું કે તદ્દન પાણીમાં બાફીને તે ખાવું નહીં, પણ તેની મૂંડી તથા પાયા તથા આટરડા સુદ્ધા આગમાં શેકીને તે ખાવું. સવાર સુધી તેમાંનું કંઈ રાખવું નહીં, પણ તેમાંનું જે કંઈ સવાર સુધી રહે તે તમારે આગમાં બાળી દેવું, અને તે તમારે આ પ્રમાણે ખાવું, એટલે તમારી કમર બાંધીને તમારા પગરખા પહેરીને તથા તમારી લાકડી તમારા હાથમાં લઈને ખાવું, અને તમારે તે જલ્દી જલ્દી ખાઈ લેવું. તે યહોવાનું પાસકા છે, કેમ કે તે રાત્રે હું આખા મિસ્ર દેશમાં ફરીશ, ને મિસ્ર દેશમાં મનુષ્યના તથા પશુના
સર્વપ્રથમ જનિતને મારે નાખીશ અને હું મિશનના સર્વ દેવો પર ન્યાય શાસન લાવીશ. હું યહોવા છું અને તમે જે ઘરમાં રહો છો તે ઉપરનું રગ તમારા લાભમાં ચિહ્નરૂપ થશે. અને જ્યારે હું મિસર દેશ પર મારો લાવીશ ત્યારે હું તે રગ જોઈને તેમને ટાળી મૂકીશ ને તમારો વિનાશ કરવાને તમારા પર મરકી આવશે નહીં. અને આ દિવસ તમને સ્મરણ અર્થે થાય ને તમારે યહોવા પ્રત્યે એનું પર્વ પાળવું. વંશ પરંપરા તમારે નિત્ય વિધિથી તે પર્વ પાળવું. 7 દિવસ તમારે બે ખમીર રોટલી ખાવી. પહેલા જ દિવસથી તમારે તમારા ઘરમાંથી ખમીર દૂર કરવું, કેમ કે પહેલા દિવસથી તે 7મા દિવસ સુધી જે કોઈ ખમીર રોટલી જે કોઈ ખમીર રોટલી ખાય તે માણસ ઇસ્રાયલમાંથી નાબૂદ કરાશે. અને પહેલા દિવસે તમારે પવિત્ર મેળાવડો ને 7મા દિવસે પવિત્ર મેળાવડો ભરવો. તેઓમાં કોઈ કામ ન કરવું. કેવળ પ્રત્યેક માણસને ખાવાની જરૂર હોય તેટલું જ તમારે કરવું. અને તમારે બે ખમીર રોટલીનું પર્વ પાળવું, કેમ કે એ જ દિવસે હું તમારા સૈન્ય મિસર દેશમાંથી કાઢી લાવ્યો છું. એ માટે તમારે વંશ પરંપરા એ દિવસને નિત્યના વિધિથી પાળવો. પહેલા માસના 14મા દિવસની સાંજથી માંડીને તે માસના 21મા દિવસની સાંજ સુધી તમારે બે ખમીર રોટલી ખાવી. 7 દિવસ તમારા ઘરોમાં કંઈ પણ ખમીર રહેવું ન જોઈએ, કેમ કે જે કોઈ ખમીરી વસ્તુ ખાય તે માણસ ઇસ્રાયેલની જમાતમાંથી નાબૂદ કરાશે, પછી તે પરદેશી હોય કે અંતદેશી હોય. કંઈ પણ ખમીરી વસ્તુ તમારે ખાવી નહીં. તમારા સર્વ રહેઠાણોમાં તમારે બે ખમીર રોટલી ખાવી. આ પ્રભુનું જીવન પવિત્ર વચન છે. પ્રભુ તેના વાંચેલા વચન પર ખાસ તેની આશીષ આપે. આમેન, આમેન. આ સમયે આપણે પ્રેરિતોનું વિશ્વાસનામું સાથે બોલીશું. આપણા વિશ્વાસને આપણે જાહેરાત કરવા માંગીએ છીએ. જો તમારી પાસે ભજન સંગ્રહ છે તો ભજન સંગ્રહમાં પ્રેરિતોનું વિશ્વાસનામું મળશે. એમાંથી આપણે પ્રેરિતોનું વિશ્વાસનામું આપણે સાથે બોલીએ, આપણા વિશ્વાસને આપણે જાહેરાત કરવા માંગીએ છીએ. સર્વસત્તાધારી ઈશ્વર પિતા, આકાશ તથા પૃથ્વીનો કરતા તેના પર હું વિશ્વાસ કરું છું. વળી તેનો એકનો એક પુત્ર ઈસુ ખ્રિસ્ત આપણો પ્રભુ, તેના પર હું વિશ્વાસ કરું છું. તે પવિત્ર આત્મા દ્વારા ગર્ભે રહ્યો, કુવારી મરિયમને ઉદરે જન્મ્યો, પંતિયુસ પિલાતની હકુમતમાં દુઃખ ભોગવ્યું, ક્રુસે જડાવ્યો, મરણ પામ્યો તથા દટાયો, અધસ્થાનમાં ઉતર્યો, તે ત્રીજે દિવસે મોયલામાંથી ઉત્થાન પામ્યો, સ્વર્ગમાં ચડી ગયો અને સર્વસમર્થ ઈશ્વર પિતાને જમણે હાથે બિરાજમાન છે. તે ત્યાંથી જીવતા તથા મુયેલાનો ન્યાય કરવા સારું આવનાર છે. વળી પવિત્ર આત્મા પર હું વિશ્વાસ કરું છું અને પવિત્ર સાર્વત્રિક મંડળી, સંતોની સંગત, પાપોની ક્ષમા, દેહનું પુનરુત્થાન તથા અનંત જીવન એ સર્વ હું માનું છું. આમેન, આમેન. સમય ખાસ ગીતમાં આપણે જોડાઈશું ને ત્યારબાદ માન્ય બિશપ સાહેબ જાહેર ખબરમાં દોરવણી પૂરી પાડશે. કાઢવા મુજ પાપ રૂપી વિષ તમા પ્રભુ ઈસુ આવ્યો દુઃખ ને ઠામ, સ્તંભ સહી તેણે દીધો આરામ, સ્તુતિ હો હરદમ.
કાલવરી પર થયો તે કુરબાન, રુધિર નિધારથી છે આશીષ દાન, પાપી શું થાય તેમાં કરી સ્નાન, સ્તુતિ હો હરદમ. ફરી એકવાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિજીવન પ્રેમીને ગુરુના નામમાં આપ સર્વનો આ ભજન સેવાની અંદર આવકાર કરતા હું આનંદ તથા હર્ષની લાગણી અનુભવું છું અને ઈશ્વરનો આભાર માનું છું. જેમ પાછલા દિવસો દરમિયાન પ્રભુ આપ સર્વનું રક્ષણ કર્યું, એ જ સ્વામીને એ જ પ્રભુ આગામી દિવસોમાં પણ આપ સર્વનું રક્ષણ કરે, એની કૃપા આપે, એની આશીષ આપે, એની સહાય કરે, એ જ મારી પ્રભુને પ્રાર્થના છે. ગુજરાત ડાયસિસની વિવિધ સેવા પ્રવૃત્તિઓને તમે તમારી પ્રાર્થનામાં યાદ રાખશો એવી પણ વિનંતી આ સમયે હું કરી રહ્યો છું. જુદા જુદા વિભાગોની મુલાકાત ઓલરેડી આપણે શરૂ કરેલી, ત્યારબાદ થોડો બ્રેક આવ્યો અને હવે ફરી એકવાર એ વિભાગોની મુલાકાત શરૂ કરી રહ્યા છે. અને આવતીકાલે અને પરમ દિવસ એટલે કે શુક્ર અને શનિવારના દિવસે સૌરાષ્ટ્ર કચ્છ વિભાગની મંડળીઓની મુલાકાતે હું જનાર છું. જૂનાગઢ જવાનો છું, જામનગર જવાનો છું, રાજકોટ જવાનો છું, ઘોઘા વાલેસપુર ઐતિહાસિક પ્રભુ મંદિર અને મંડળીઓમાં જવાનો છું, ત્યાંથી ભાવનગર આવવાનો છું. સેકન્ડ રાઉન્ડની અંદર અમે બીજા જે ગાંધીધામ, સુરેન્દ્રનગર, ભુજ એ બધા જે મંડળીઓ છે ત્યાં પણ અમે જવાના છે. સૌરાષ્ટ્ર કચ્છના લોકોની મુલાકાત હું જઈશ. અમારા માટે ખાસ પ્રાર્થના કરજો. વરસાદની આગાહી છે,
પણ ઓલરેડી અમે પ્લાન કરી દીધું છે, એટલે અમે અચૂક જવાના છે. વહેલી સવારે 4 વાગે અમારી મુસાફરી શરૂ કરીશું. અલગ અલગ સ્થળોની લાંબી મુસાફરીઓની વાત આવશે, લોકોને મળવાની વાત આવશે, લોકોની લાગણીઓને, પ્રશ્નોને, સમજણોને પણ માન આપવાની વાત આવશે. આ બધી જ આખી જર્ની બહુ જુદી હોય છે. તેથી કરીને અમારા માટે ખાસ પ્રાર્થના કરશો એવી વિનંતી છે. 14-14 વિભાગમાં હું જવાનો છું. મેં તમને પ્રોમિસ આપી છે કે પ્રતિ વર્ષ હું 14-14 વિભાગની અંદર આ રીતે મારી ટીમ તરીકે હું જવાનો છું, કે જેથી કરીને 101 તો મુલાકાત લેવાય જ. કોઈ પ્રશ્ન હોય, કોઈ મુશ્કેલી હોય, કોઈ દર્શનની વહેંચણી કરવી હોય, અથવા એમની પાસે કોઈ પ્રોજેક્ટ હોય, એમણે કશું જાણવું હોય, તો લાઈવ દે કેન લિસન એન્ડ ગેટ ધ રાઈટ આન્સર. તેથી કરીને અમારી આ જે બિશપ તરીકેની જે સેવાઓ છે એના માટે તમે ખાસ પ્રાર્થના કરજો. સહેલી નથી હોતી, લોકોની સમજણ અલગ હોય એટલે વાક્યો અલગ હોય, કોઈની પાસે સાચી માહિતી હોય તો કંઈ જુદું બોલે, કોઈની પાસે અધૂરી ને ગેરસમજણવાળી માહિતી હોય તો જુદું બોલે, કોઈ દુઃખી થયું હોય, કોઈને અન્યાય પણ થયો હોય, બની શકે કોઈ ઈર્ષ્યાનો ભોગ બન્યું હોય, કોઈની ધાર્યા પ્રમાણેનું કાર્ય ના થયું હોય, આવા બધા ઘણા બધા ફેક્ટરો કામ કરે અને આ બધાને વાલ કરવાનું. બોલો, સમજો છો મારી વાત? વી નીડ યોર પ્રેયર્સ. પ્રભુ દયાળુ છે, કૃપાળુ છે, અને એની કૃપા ના હોય ને તો એક દિવસ કામ ના થઈ શકે. સાહેબ, સાચું કહું છું, આ સેવામાં, ના જવાબદારીમાં, ના બુદ્ધિ, ના ડિગ્રી, ના તાલંત, ના આવડત, સ્ટેટસ, ફાઇનાન્સ, પોઝિશન ડઝન્ટ વર્ક. ઇટ ઇઝ ધ ઓનલી ગ્રેસ ઓફ ગોડ which allows you to sustain yourself. His grace alone. પણ એની કૃપાની સાથે તમારી પ્રાર્થના. કેટલા બધા લોકો નામ સાથે પ્રાર્થના કરે છે. કેટલા બધા લોકોને માટે હું એમના દીકરા જેવો હોઈશ. અમારા વડીલો જ્યારે મળે ત્યારે ઘણી વખત માથે હાથ મૂકે. ચરોતરના દાદીઓ જ્યારે માથે હાથ મૂકી ત્યારે બેટા કે બે હાથ માથે મૂકે. વી નીડ યોર બ્લેસિંગ્સ, વી નીડ યોર પ્રેયર્સ. સંપૂર્ણ છે અને બધું આવડી ગયું છે અને બધું છે એવું નથી, પણ બધાને સાથે રાખીને સેવા કાર્યની અંદર આગળ વધવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને બધાને તો કદાચ સંતોષ ના પણ આપી શકાય ને, વાત સાચી ને? ઘરની 4 દિવાલમાં પણ ઘણી વખત બહુ મુશ્કેલ થઈ જાય છે. એટલે ઘણી બધી વખત ઘણા બધા લોકોના સૂરો તમે સાંભળ્યા પણ હશે કદાચ. આઈ કેન અન્ડરસ્ટેન્ડ. પણ વધસ્તનની કૃપા જેના પર થાય ને એ કદી આડું ના બોલે. વધસ્તનની સંસ્કૃતિનો છંટકાવ જેના પર ગયો હોય ને, સાહેબ એ તો સાચવી જ લે. કારણ કે વધસ્તંભની સંસ્કૃતિનો છંટકાવ અહમને લાત મારે છે. હું પણ આને ને મારી હોશિયારીને ને એ બધાને સાઈડમાં મૂકી દેશે અને એ વ્યવસ્થાને માન આપનારું પાત્ર બની જાય. અને તેથી કરીને બિશપ તરીકેની સેવામાં પ્રભુએ અજાયબ જેવા આશીર્વાદો આપ્યા, સાથી સેવકોની ભેટ પ્રભુએ આપી, ઘણા બધા લેમેન ભાઈઓ બહેનો સેવાની અંદર પોતાનાથી થાય એનાથી વિશેષ કરી દે છે. અને વિશેષ આપ સર્વ જે રીતે પ્રાર્થનાઓ કરો છો, અમને તમારી પ્રાર્થના યાદ રાખજો. નવા નવા દર્શનોને પહોંચી વળવાના માટે, જુદા જુદા સેવા કાર્યો સારામાં સારી રીતે કરવાના માટે, અને જ્યાં જ્યાં મન દુઃખ થયું હોય ત્યાં ત્યાં એને સુધારી લેવાના માટે પ્રભુ અમને કૃપા આપે. સ્પેશિયલ પ્રેયર રિક્વેસ્ટ આઈ એમ શેરિંગ, મારા માટે, અમારા કુટુંબને માટે પ્રાર્થના કરજો. બધા પર અસર થાય ને, અને પછી ઇવેન્ચ્યુઅલી એની શરીર પર પણ અસર થાય. થાય જ. અને દેટ ઇઝ વેર વી નીડ યોર સપોર્ટ, દેટ ઇઝ વેર વી નીડ યોર પ્રેયર્સ. અને મને અને અમારા કુટુંબને અને અમારી ટીમને તમે તમારી પ્રાર્થનામાં યાદ રાખજો. અમારા પાળક સાહેબોને માટે તમે ખાસ પ્રાર્થના કરજો.
હું તો આપને વિનંતી કરીશ કે તમે જો મંડળીના સભ્ય છો તો તમારી મંડળીના પાળક સાહેબને માટે નામ સાથે રોજ પ્રાર્થના કરજો, રોજ, કે પ્રભુ એમને કૃપા આપે, પ્રભુ એમને એ જ્ઞાન આપે, દર્શન આપે, એમની સારી ટીમ આપે પ્રભુ, અને સારામાં સારું કામ કરે, બેસ્ટેસ્ટ એવી પાસ્ટરલ કેર તેઓ લે. હમણાં ઘણી બધી જગ્યાએ બદલ્યો થઈ, બદલી ટ્રાન્સફર્સ આર ધ પાર્ટ ઓફ એડમિનિસ્ટ્રેશન, યુ નો ના. પણ એક પાળક સાહેબે, તમે નહીં માનો, એક મહિનાની અંદર ચાર્જ લીધા પછી 50 કરતા વધારે કુટુંબની મુલાકાત લઈ લીધી. આઈ વોઝ સો હેપી. અને ઘણી વખત કુટુંબો એવું પણ કહ્યું કે અમારા ઘરની અંદર પહેલી વખત કોઈ પાળક આવ્યા. આવું સાંભળે ત્યારે દુઃખ પણ થાય. હું માનું છું કે પ્રભુએ તમામ પાળકોને અમારા જેવાને પ્રભુએ તેડું આપીને સેવામાં દાખલ કર્યા છે. મર્યાદા હશે, ત્રુટીઓ હશે, પરંતુ એનું પરાક્રમ પણ પૂરું પાડે છે. અને તરીકે અમારા બધા જ પાળક સાહેબો બેસ્ટેસ્ટ એવી પાસ્ટરલ કેર કરીને અને મિનિસ્ટ્રીની અંદર બધા જ કુટુંબોને માટે આનંદ અને આશીર્વાદ લાવનાર બની જાય એ માટે તમે ખાસ પ્રાર્થના કરજો. વી નીડ યોર પ્રેયર સપોર્ટ. અને મારી આપને અપીલ એ પણ હોઈ શકે કે તમે તમારા પાળક સાહેબને ખૂબ જ મદદ કરજો, સપોર્ટ આપજો, તમે એમની એમને ટેકો પૂરો પાડજો. હું ફાઇનાન્સની વાત નથી કરતો, તમારી પ્રેઝન્સની વાત છે, તમારી પાર્ટનરશિપની વાત છે, તમારું સેવામાં જોડાવાની વાત છે. સી, ધીસ ઇઝ હાઉ વી કેન બિલ્ડ ધ ચર્ચ, અન્ય અન્યોના સાથને સહકારમાં. અને તેથી કહીને મારી આપને અપીલ છે કે મંડળીમાં જો કદાચ કોઈ પ્રશ્ન હોય તો એનું નિરાકરણ કરનારા બનજો તમે, પ્રશ્ન ઊભા કરનારા તો ના જ બનો, એવી મારી અપીલ છે. પ્રશ્નો ઊભા કરો ડાબા હાથની વાત, કે આ વાયર કેમ લટકે છે, એટલે પ્રશ્ન ઊભો, સમજો છો ને ભાઈ? પ્રશ્ન ઊભા કરવા તો બહુ સહેલા છે સાહેબ. પણ મારી આજે અપીલ છે કે જો મંડળીઓને આપણે સ્ટ્રોંગ બનાવી હશે, જો આપણા કુટુંબોને સ્ટ્રોંગ બનાવાશે, તો એકતાના અને અન્યોના સાથને સહકાર વગર એ શક્ય નહીં બને સાહેબ. પાળક સાહેબ, પાસ્ટોરેટ કમિટી અને વિવિધ અંગો એ બધા એક થાય. અરે મંડળીના જે સભ્યો આગેવાનીમાં નથી ને મંડળીના સભાસદ તરીકે છે, તેઓ એક થાય, કચકચ કરવાનું ઓછું થાય, ટીકા ટિપ્પણીઓ કરવાનું ઓછું થાય. તો હું માનું છું કે ઓટોમેટિકલી વિકાસના માર્ગો ખુલતા જશે સાહેબ. બસ આવો ને સાથે મળીને એક જ જીવન, નાનકડું જીવન, અનિશ્ચિત જીવન સાહેબ, ક્યારે કોનું જીવન પતી જાય વી ડોન્ટ નો યાર. આવો ને સાથે મળીને હું જીવું છું ત્યાં સુધી, મારી મંડળીને હું સ્ટ્રોંગ બનાવું, મારી મંડળીને, મારે સીએનઆઈને, મારી ડાયોસિસને હું સ્ટ્રોંગ બનાવું, મારી સીએનઆઈ પ્રત્યેની મારી વફાદારી 100% હશે. ઘણા લોકોને તમે એવા જોયા હશે કે મેમ્બર અહીં ના હોય ને મારા વાલા જાય બીજે, જોયા છે એવા. આઈ થિંક પ્રભુએ તમને જે મંડળીમાં મૂક્યા છે ને એ જ તમારી જવાબદારી હોઈ શકે, અને ત્યાં તમારી વફાદારી એ શ્રેષ્ઠ રીતે તમે શેર કરો તો હું માનું છું કે બીજા ઘણા બધા લોકોને આશીર્વાદ મળશે. અને તેથી કહીને આ પર્સનલ શેરિંગ અત્યારે મિનિસ્ટ્રીયલ લેવલનું કરી રહ્યો છું કે જેથી કહીને તમે અમારા બધાને માટે પ્રાર્થના કરો, અમારા તમામ પાળક સાહેબોને માટે પ્રાર્થના કરજો, અમારા લે લીડર્સ ભાઈઓ બહેનોને માટે તમે પ્રાર્થના કરજો, અમારા વિશ્વાસુ ભાઈ બહેનોને માટે પ્રાર્થના કરજો, જેઓ ગુજરાતમાં રહેશે, ગુજરાતની બહાર રહેશે, પરદેશમાં રહેશે. સી, એવરી વન હેઝ અ સ્ટોરી ટુ ટેલ, અને દરેક વ્યક્તિની સ્ટ્રગલ છે સાહેબ, દરેક વ્યક્તિની, એટલે કોઈનો ન્યાય નહીં જ કરવાનો. બસ સાંભળીને, કોઈ જગ્યાએ જો નબળું હોય તો સપોર્ટ આપીને, હિંમત આપીને, ઉત્તેજન આપીને, બસ બાંધવાની, બાંધકામની સેવા મંડળી તરીકે આપણે જોડાઈએ. એવું કરવાને માટે પ્રભુ મને, તમને, આપણ સર્વને એની કૃપા આપે, એની આશીષ આપે, એ જ મારી પ્રાર્થના અને શુભેચ્છા. સાચવજો, સંભાળજો, ચોમાસાની સિઝન છે, જુદા જુદા પ્રકારના રોગો ચાલી રહ્યા છે. હમણાં જ જે રોગ ચાલ્યો છે જેને કારણે 15-18 જેટલા બાળકો મરણ પામ્યા,
અમદાવાદની અંદર એનું જોર વધારે છે, સાબરકાંઠામાં પણ એ રોગ વધ્યો છે અને એ સંદર્ભની અંદર એ ફ્લૂ જેવું થાય છે અને એમાં તમે સાચવજો, બાળકોને સાચવજો અને એ રોગ સંપૂર્ણપણે નાબૂદ થાય એના માટે પણ તમે ખાસ પ્રાર્થના કરશો એવી અપીલ પણ આ સમયે હું કરી રહ્યો છું. આવો આપણા દેશને અને રાજ્યને અને શહેરને પણ પ્રાર્થનામાં યાદ રાખીએ, આપણા આગેવાનોને પણ યાદ રાખીએ અને એમ કહીને હોલિસ્ટિક એ મિશનમાં આપણે આગળ વધીએ. ઓગસ્ટ મહિનો એ પ્રાર્થનાના મહિના તરીકે આપણે ઘણા વર્ષોથી ઉજવી રહ્યા છે, ઘણા વર્ષોથી ઉજવી રહ્યા છે અને તેથી કહીને એ અંગેનું પ્લાનિંગ પણ ચાલી રહ્યું છે. આવો બધા સાથે મળીને એ દિશામાં આગળ વધે. સો થેન્ક યુ સો વેરી મચ. ગોડ બી વિથ યુ ઓલ એન્ડ ગોડ બ્લેસ યુ. પ્રભુની સાનિધ્યમાં જઈએ, આપણા મસ્તકના માવે મધ્યસ્થની પ્રાર્થનામાં જોડાવા માંગીએ છીએ. પ્રાર્થના કરીએ. ઉચ્ચ અને ઉન્નત રાજ્ય સ્થાન પર બિરાજમાન અમારા પ્રભુ, અમારા દેવ, સમય સંજોગો પરિસ્થિતિ બદલાય પણ કદી ના બદલાનાર અમારા પ્રભુ, અમારા જીવનની યાત્રાની અમે શરૂઆત કરી, અમારા જન્મના દિવસથી અત્યાર સુધી અમારા પગલાને ગોઠવનાર, સાચવનાર અને દોડનાર અમારા પ્રભુ, તમારી સાનિધ્યમાં અમારા મસ્તક અમે નમાવ્યા છે ત્યારે પ્રભુ અમારી આજે જે અમારી વિનંતી, અમારી મધ્યસ્થી, અમારા કલાવાલા પ્રભુ તમારી સમક્ષતામાં અમે લાવીએ છીએ. કેમ કે પ્રભુ તમારું વચન કહે છે કે તેઓ હાક મારશે તે પહેલા ને તેઓ બોલતા હશે એટલામાં હું તેઓનું સાંભળીશ. અમારું સાંભળનાર અમારા પ્રભુ, તેનો પ્રત્યુત્તર આપનાર અમારા પ્રભુ અને તેનો આશીર્વાદ આપનાર અમારા પ્રભુ, ફરી તમારા બાળકો તરીકે તમારી પાસે અમે આવ્યા છે ત્યારે અમારી પોતાની જાતોને પ્રભુ તમારી સમક્ષતામાં અમે લાવીએ છીએ. અમારા કુટુંબને પ્રભુ તમારી સાનિધ્યમાં મેં લાવીએ છે. પ્રભુ સ્પર્શ કરવાનું સતત ચાલુ રાખો, આશીર્વાદ આપવાનું સતત ચાલુ રાખો. કુટુંબ તરીકે ફરીથી પ્રભુ કોઈ જગ્યા પર પ્રાર્થનાની વેદી, સંગતની વેદી અને આશીર્વાદની વેદી ચૂકી ગયા છે, તૂટી ગઈ છે, રહી ગઈ છે, અલગ થઈ ગઈ છે તો પ્રભુ અમે માફી ચાહીએ છીએ. કુટુંબ તરીકે આજે ફરીથી યહોશુઆની જેમ અમે કહી શકીએ કે હું ને મારા ઘરના તો યહોવાની સેવા કરીશું. આજે ફરી એક નવા નિર્ણય સાથે તમારી પાસે આવા આજીજી કરવા તમે કૃપા આપી પ્રભુ અમારી અંતરની પ્રાર્થના છે. અમારી અંતરની પ્રાર્થના છે અમારી મંડળીને માટે. પ્રભુ મંડળીનો આશીર્વાદ આપ્યો છે, મંડળીમાં કુટુંબનો આશીર્વાદ આપ્યો છે, મંડળીમાં પ્રભુ બાળકો રૂપી આશીર્વાદ આપ્યા છે, જુવાનો રૂપી આશીર્વાદો આપ્યા છે. પ્રભુ આભાર માનીએ છે અમારા એ બાળકો ને યુવાધનને માટે. આવતીકાલની મંડળીનું ભવિષ્ય પ્રભુ આભાર માનીએ છે ને અમારી અંતરની પ્રાર્થના છે પ્રભુ અમારા બાળકોને અને જુવાનોને તેમના અભ્યાસમાં અને તેમની કારકિર્દીમાં, તેમની કેરિયરમાં પ્રભુ તમારી કૃપા તમે સતત પૂરી પાડશો. તમે તેમની મુલાકાત લેવાનું સતત ચાલુ રાખજો પ્રભુ, હિંમત આપજો અને પ્રભુ અભ્યાસમાં તમારું જ્ઞાન, તમારું ડાપણ આપજો. નોકરીની શોધમાં છે તો પ્રભુ તમે પૂરું પાડનારી સ્વર બનજો. પ્રભુ અમારા જુવાનોને જુવાનીના વિષયોથી તમે સંભાળજો, બચાવજો, પાપ પ્રલોભન અને પરીક્ષણથી પ્રભુ તમે તેમનું રક્ષણ કરજો, શેતાનની કુયુક્તિ અને કાવાદાવથી પ્રભુ તમે તેમને બચાવજો, એ જીવનોને તમારા હાથોમાં ધરી રાખજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. મારી પ્રાર્થના છે અમારી મળીના વડીલો અને આગેવાનોને માટે, સિનિયર સિટીઝનને માટે, જો પ્રભુ તમારા ઘરમાં આવી શકતા નથી, ચાલી શકતા નથી, પથારી વસ છે, ઓ પ્રભુ
તમારો સ્પર્શ અમે ચાહીએ છીએ. મંડળીમાં જે તે પ્રભુ આગેવાની તમે એમને સોંપી છે, પ્રભુ આગેવાની અદા કરવા માટે તમારી કૃપા આપો. અમારા સિનિયર સિટીઝન વાલાઓને તમારા સ્પર્શનો અનુભવ થવા દો પ્રભુ. વધતી ઉંમરમાં તમે તેમનું સામર્થ્ય બનો. વધતી ઉંમરમાં તમારી કૃપા તમે તેમને પૂરી પાડો. વધતી ઉંમરમાં પ્રભુ તમે તેમની મુલાકાત લેવાનું સતત ચાલુ રાખો. વધતી ઉંમરમાં પ્રભુ તમે એ જીવનોને તમારી આશીષ આપવાનું ચાલુ રાખો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. ઘરમાં તેઓ એકલા નથી, પણ પ્રભુ તમે તેમની સાથે છો તેની સતત ખાતરી તમે કરાવતા રહો, પ્રતિતિ કરાવતા રહો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. અમારી મંડળીમાં ચાલતી તમામ સેવા પ્રવૃત્તિઓને પ્રભુ તમે આશીષિત કરો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. પ્રભુ ગુજરાત ડાયોસિસને માટે, માન્ય બિશપ સાહેબને માટે, તેમના પરિવારને માટે પ્રભુ અમારી પ્રાર્થના છે. પ્રભુ રોજ રોજ તમે તેમની મુલાકાત લેજો, રોજ રોજ પ્રભુ તમારી કૃપાના અનુભવમાં ગીરી રાખજો, રોજ રોજ પ્રભુ પ્રાર્થના સાથે નિર્ણય કરવા માટે તમારી કૃપા પૂરી પાડજો. બહુ મોટી જવાબદારી સાથે આગળ વધી રહ્યા છે, ત્યારે પ્રભુ તમે તેમની સાથે છો તેની સતત ખાતરી કરાવતા રહેજો. નિરાશાની હતાશાની પળોમાં પ્રભુ તમે તેમની સાથે છો, હિંમત આપજો, તેમના પરિવારને તમારી કૃપામાં ધરી રાખજો, સેવાઓને આશીર્વાદિત કરજો, મુલાકાતોને આશીર્વાદિત કરજો, તેમના પ્રભુ કાઉન્સેલિંગની સેવાને, વચનની સેવાઓને આશીર્વાદિત કરજો, એવી પ્રાર્થના છે. ઘણા બધા દર્શનો સાથે આગળ વધી રહ્યું છે ગુજરાત ડાયોસિસની મંડળીઓ, ત્યારે પ્રભુ એ દર્શનોને તમે આશીષિત કરજો, એવી પ્રાર્થના છે. ગુજરાત ડાયોસિસ દ્વારા પ્રભુ જે સેવા પ્રવૃત્તિઓ ચાલી રહી છે જીએસટીને માટે, ગુજરાત યુનાઇટેડ સ્કૂલ ઓફ થિયોલોજી, પ્રભુ જુવાનો ભવિષ્યના પાળક સાહેબો ત્યાં અભ્યાસ કરે છે, તૈયાર થઈ રહ્યા છે, એ બાળકોની તમે મુલાકાત લેજો પ્રભુ. પ્રોફેસર સાહેબોને પ્રભુ તમારું જ્ઞાન તમારું દાપણ આપજો. તમે પ્રભુ એ જીએસટીની સેવા થકી તમારી આશીષ આપવાનો સતત ચાલુ રાખજો. પ્રભુ મારી પ્રાર્થના છે જીએમએમની સેવાને માટે, જીએમએમમાં મિશનરીઓ તરીકે સેવા આપે છે તેમ મિશનરી વાલાઓને માટે, તેમના પરિવારને માટે પ્રભુ આભાર માનતા તેમની સેવાને તમારા હાથોમાં સોંપીએ છીએ. તમે તેમની સાથે રહેજો, તેમની મુલાકાતની સેવા વચનની સેવાઓને આશીર્વાદિત કરજો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. સાથે પ્રભુ મારી પ્રાર્થના છે જીવન દ્વાર પ્રાપ્તિ જીવન આનંદ માટે, પ્રભુ ગુજરાત ડાયોસિસ દ્વારા ખાસ પ્રકારની જે સેવા છે પ્રભુ આશીષિત કરજો. જે બાળકો ત્યારે એને અભ્યાસ કરે છે એ અભ્યાસને તમે આશીષિત કરજો. જે પ્રભુ સિનિયર સિટીઝન ત્યારે એને આશરો લઈ રહ્યા છે તમે તેમનો આશરો બનજો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. કાઉન્સેલિંગ સેન્ટરની સેવાને તમારે આશીષિત કરજો પ્રભુ. ઘણા બધા જીવનોને સતત તમારા સ્પર્શનો અનુભવ થવા દેજો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. આઈએસબીસીકેની સેવાને તમે આશીષિત કરજો પ્રભુ. મારી પ્રાર્થના છે પ્રેયર ટાવરની સેવાને આશીર્વાદિત કરજો. પ્રાર્થના ભવન ગુજરાત ડાયોસિસનું પ્રાર્થના ભવનનો આશીર્વાદ આપ્યો છે. ઘણા બધા લોકોને માટે નિયમિત પ્રાર્થના થઈ રહી છે, ત્યારે પ્રભુ એ પ્રાર્થનાની સેવાને આશીષિત કરજો. તેમાં ભાગ લેનાર તમામને, આગેવાની આપનાર તમામ પર તમારી આશીષ થવા દેજો, એવી પ્રાર્થના છે. સેન્ટ સ્ટીફન સ્કૂલ અગાસવાનને માટે અમારી પ્રાર્થના છે પ્રભુ તમારી કૃપા આપજો. આઈટીસી લુસરિયાની સેવાને તમે આશીષિત કરજો. દર્શન પ્રોજેક્ટ રાજકોટની સેવાને પ્રભુ તમે આશીષિત કરજો. ને પ્રભુ ખ્રિસ્તી સેવા મહિલા સંગતની સેવાઓને આશીર્વાદિત કરજો. યુથ બોર્ડની સેવાને આશીષિત કરજો. સંદેશ સ્કૂલની સેવાઓને આશીષિત કરજો પ્રભુ. ને પ્રાર્થના છે રેકોર્ડિંગ સ્ટુડિયોની સેવાને આશીષિત કરજો, એવી અમારી અંતરની પ્રાર્થના છે. તો પ્રભુ ગુજરાત ડાયોસિસ દ્વારા જે પણ સેવાઓ ચાલે છે દરેક સેવા થકી ઈસુનો મહિમા થાય, એવી અમારી અંતરની પ્રાર્થના છે. ને એમ જીવનો તૈયાર થાય, બચી જાય, ને ઈસુને માટે એ જીવન વપરાય, એવી અમારી અંતરની પ્રાર્થના છે. ગુજરાત ડાયોસિસની હદમાં આવેલી
14 વિભાગની મંડળીઓ અને તમામ ધર્મ સેવકો અને વિશાળ વિશ્વાસી સમુદાય, સમગ્ર પરિવાર, ગુજરાત ડાયોસિસ પરિવાર તરીકે અમે સર્વ પ્રભુ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. પ્રભુ મુલાકાત લેજો, તમારી કૃપા આપવાનું સદા ચાલુ રાખજો એવી અમારી પ્રાર્થના છે. પ્રભુ કોઈ બીમાર છે, હોસ્પિટલમાં છે યા ઘરે છે, તો તમારા સ્પર્શનો અનુભવ થવા દેજો. સાજાપણું આપો એવી અમારી અંતરની પ્રાર્થના છે. સારા વરસાદને માટે આભાર માનતા પ્રભુ મારી અંતરની પ્રાર્થના છે. અતિવૃષ્ટિના કારણે જ્યાં મુશ્કેલ પરિસ્થિતિ સર્જાય છે ત્યાં પ્રભુ તમે મુલાકાત લો, તમારા લોકોનું પ્રભુ તમે જતન કરો, સંભાળ રાખો એવી પ્રાર્થના છે. ખેતીવાડી અને ધોળધાકને પ્રભુ તમારી આશીષ આપજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. ઓ પ્રભુ અમારી પ્રાર્થના છે. સીએનઆઈ સિનર્ડને માટે માન્ય મોડરેટર સાહેબ, ડેપ્યુટી મોડરેટર સાહેબ, જનરલ સેક્રેટરી સાહેબ અને ટ્રેઝરર સાહેબને માટે, ભારતભરની તમામ ડાયોસિસને માટે, માન્ય બિશપ સાહેબને તેમના પરિવારને માટે અને તમામ ચર્ચ ઓફ નોર્થ ઇન્ડિયાની તમામ મંડળીઓ અને તમામ ધર્મ સેવકો અને વિશાળ વિશ્વાસી સમુદાયની ભેટને માટે અમારી અંતરની પ્રાર્થના છે. પ્રભુ આ ચાલ્યા જતા દિવસોમાં તમે અમારી ડાયોસિસને, અમારી મંડળીને, અમારા આગેવાનોને અને વિશ્વાસી સમુદાયને પ્રભુ તમે મુલાકાત લેવાનું ચાલુ રાખો એવી અમારી અંતરની પ્રાર્થના છે. દર શુક્રવારે સીએનઆઈ સિનર્ડ દ્વારા ઓનલાઈન પ્રેયર મીટિંગનું આયોજન થઈ રહ્યું છે. પ્રભુ આશીર્વાદિત કરજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. સાથે પ્રભુ અમારી પ્રાર્થના છે, અમારા દેશ, અમારા રાજ્ય, અમારા શહેર પર તમારી આશીષ થવા દેજો. અમારા આગેવાનો, અમારા નેતાઓને તમારા હાથોમાં સોંપીએ છીએ, તમે તેમની સાથે રહેજો, તમારી કૃપા પૂરી પાડજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. અમારા દેશ પર સારો વરસાદ આપજો અને પ્રભુ તમારી રેમ નજર થવા દેજો એવી પ્રાર્થના છે. અમારા દેશના આગેવાનોને તમારું જ્ઞાન, તમારું ડાપણ, બુદ્ધિ અને સામર્થ્ય આપજો ને પ્રભુ યોગ્ય આગેવાની પૂરી પાડવાને માટે, લીડ કરવાને માટે તમારી કૃપા આપજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. ઓ પ્રભુ ફરી તમારા હાથોમાં સોંપાઈએ છે. અમારા દેશમાં બનતી અલગ અલગ ઘટનાઓ જે અમને વિચલિત કરી દે એવા સમયમાં પણ પ્રભુ તમે અમને સંભાળજો ને તમારા પર અડેલવા, તમારા પર ભરોસો કરવા ને તમારા તરફથી સામર્થ્ય પ્રાપ્ત કરવા તમારી કૃપા અમને પૂરી પાડજો. ફરી તમારી સાનિધ્યમાં અમે નમ્યા છે વચનને માટે. પ્રભુ તમે અમને તૈયાર કરજો. જે વચન તમે મારા માટે રાખ્યું છે એ વચનને સ્વીકારવા, વચનના પ્રભુને આધીન થવા અને વચનના પ્રભુને ફરી સોંપાવા પ્રભુ સહાય કરજો એવી અમારી અંતરની પ્રાર્થના છે. માન્ય બિશપ સાહેબને તમારું વચન પોકારવા તમારી કૃપા પૂરી પાડજો. તમારા હાથોમાં અમારા જીવનોને સોંપતા, અમારા કુટુંબોને સોંપતા, અમારા અમારી મંડળીને, અમારા દેશ, અમારા રાષ્ટ્રને સોંપતા મારી આ મધ્યસ્થની પ્રાર્થના અમારા મધ્યસ્થાના પ્રભુ સુ ખ્રિસ્તને લીધે સાંભળી અમારો સ્વીકાર કરો. આમેન. આ સમય વચન તરફથી પહેલા ખાસ ગીત આપણે સાંભળીશું. તેરી ઈચ્છા પૂરી હો જા, હાથો મેં તેરે જીવન હૈ, મેં મીટી હું है कुंभार, मुझको बना, मुझको बना. फिर से गाए. तेरी इच्छा पूरी हो
ફરી એકવાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના વિજયવંત પ્રેમીનગરોના નામમાં આપ સર્વનો ઓનલાઈન વર્શિપ સર્વિસની અંદર આવકાર કરતા હું આનંદ તથા હર્ષની લાગણી અનુભવું છું અને ઈશ્વરનો આભાર માનું છું. ગયા રવિવાર આપણે જોયું હતું તે પ્રમાણે કે મૂસા અને હારૂન ને ફારૂન અને એ જે દસ વખતનો જે વાર્તાલાપ થાય છે, જે રીતે ફારૂનની પાસે જઈને ઈશ્વરે જે સંદેશો આપ્યો હતો તે કહેણ મૂસા અને હારૂન જઈને બતાવે છે અને શરૂઆતમાં એ માને છે અને પછી હઠીલું હૃદય કરી નાખે છે, માનતો નથી. ઈશ્વરના પસંદ કરેલા લોકોને ઈશ્વરનું ભજન કરવાને માટે, યજ્ઞ કરવાને માટે તે મોકલતો નથી. અને ત્યારબાદ આપણે એવું પણ જોયું કે સમસ્ત મિસ્ર દેશની અંદર એ 10 જુદા જુદા પ્રકારના અનર્થો આવે છે ને તેમ છતાં પણ પેલો સેજ પણ ટસનો મસ થતો નથી. કેટલો કઠણ હૃદયનો એ ફારૂન હશે, તમે કલ્પના કરી શકો છો? તમે ફારૂન રાજા વિશે ખાલી કલ્પના કરો કે એણે પોતાના અહમને કારણે, પોતાના ઈગોને કારણે, પોતાની રોંગ અન્ડરસ્ટેન્ડિંગને કારણે, એ ઈશ્વરને નહીં ઓળખતો હોવાને કારણે, એને ઈશ્વરનો અનુભવ નહીં હોવાને કારણે કેટલી હદે નુકસાન વહોરવાનું પસંદ કર્યું. કેન યુ રિયલાઇઝ સચ કાઇન્ડ ઓફ પર્સન? અને આખરે કુટુંબના પ્રથમ જનિત બાળકના મરણની વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો અને ત્યાં ઈશ્વર મૂસા અને હારૂનને આદેશ આપે છે, સમજણ આપે છે કે જે તેના પસંદ કરેલા જે લોકો છે એ લોકોને આજ્ઞા આપ, એ લોકોને સૂચના આપ, સમજણ આપ કે એ રક્ત, હલવાનનું રક્ત તેમના ઘરની બારસાખો પર લગાડે. અને જે ઘરની બારસાખો પર એ રક્તનો છંટકાવ જ હશે તે ઘરને ઈશ્વર આ આપત્તિમાંથી ટાળી નાખશે. પાસ ઓવર કરશે, પાસ ઓવર. એન્ડ ધેટ ઇઝ વાય ઇન ઇંગ્લિશ it is called the festival of Passover. આ લાઈન હોય અને અહીંયા જો બારસાક પર રક્તનો છંટકાવ થયેલો હોય તો ઈશ્વર એ ઘરને અવોઇડ કરશે, બાયપાસ કરશે, પાસઓવર કરશે. અને એમ કરીને ઈશ્વરે અદ્ભુત અને અજાયબ જેવી રીતે ઈશ્વરની પસંદ કરેલી પ્રજાનો બચાવ કર્યો, ઉદ્ધાર કર્યો, નવું જીવન આપ્યું અને એ આખી સમજણ બાઇબલની અંદર આપવામાં આવી છે. જે 10મો અનર્થ હતો, પ્રથમ જનિતનું મરણ, એનો ઉલ્લેખ અહીંયા આપવામાં આવ્યો છે. અને જ્યારે એ સમજણ આપવામાં આવી કે ઘરની બારસાખ પર એ રક્તનો છંટકાવ કરવો, ત્યારે બહુ સ્પષ્ટપણે એ સમજણ એવી પણ આપવામાં આવી કે તમે તથા તમારા દીકરાઓ આ બાબતને સદાના વિધિ તરીકે પાળો, સદાના વિધિ તરીકે પાળો. પછી એવું પણ લખવામાં આવ્યું છે જે 12મા અધ્યાયની 24મી કલમની અંદર, અને પછી કહેતે યહોવા તેના વચન પ્રમાણે જે દેશ તમને આપશે તેમાં તમે પહોંચો ત્યારે એમ થાય કે તમે એ સંસ્કાર પાડશો. બહુ સ્પષ્ટ સમજણ. જ્યારે ઈશ્વરની પસંદ કરેલી પ્રજાને મિસરની ગુલામગીરીમાંથી ફારૂન રાજાના હાથમાંથી મુક્તિ અપાવવાના માટેની જે યોજના કરે છે અને એ સમજણ અહીં આપવામાં આવે છે કે તમારા ઘરને પાસઓવર કરવામાં આવશે, તમે બચી જશો. અને તમે જ્યારે બચી જાઓ ત્યારે, જ્યારે વચનના પ્રદેશની અંદર કનાન દેશમાં જાઓ ત્યારે આ જે ઘટના છે એ હંમેશને માટે આ સદાના વિધિ તરીકે તમારે પાડવાની રહેશે અને આ એક સંસ્કાર બની જશે, સંસ્કાર બની જશે. અને જ્યારે તમારા છોકરા તમને પૂછે કે સંસ્કારનો અર્થ શું છે ત્યારે તમારે એમ કહેવું 27મી કલમમાં કે એ યહોવાનો પાસ્ખા યજ્ઞ છે. કેમ કે જ્યારે યહોવા મિસરીઓ પર મરો લાવ્યા
ને આપણા ઘરો બચાવ્યા ત્યારે તેમણે મિસરમાં રહેનાર ઇસ્રાયલીઓના ઘરોને ટાળી મૂક્યા અને એ જે રીતે બચાવ કર્યો, એ જે રીતે એમને ઉગારી લેવામાં આવ્યા, જે રીતે એમનો ઉદ્ધાર કરવામાં આવ્યો, જે રીતે એમને ઘરોને પાસો ઓવર કરવામાં આવ્યા, એ જે આખી ઘટના છે એ જે બચી ગયા તે પેઢી તો ખરી જ, પણ એની આવનાર પેઢી પણ હંમેશા યાદ રાખે અને એને માટે ઈશ્વરનો આભાર માને એ બહુ જરૂરનું છે. અને તેથી કરીને આ એક સંસ્કારની સ્થાપના અહીંયા પાડવાનો આદેશ ઈશ્વર મૂસા અને હારૂનને આપે છે અને એ રીતે ઈશ્વર ગુલામીના બંધનમાં બંધાયેલી એ ઈશ્વરની પસંદ કરેલી પ્રજાને છોડાવે છે. બંધનથી બંધાયેલી, ગુલામીના બંધનથી બંધાયેલી ઈશ્વરની પસંદ કરેલી પ્રજાને છોડાવવાની આખી જ્યારે વાત આવે છે તે અને એમાંથી એમને જે યાદ તરીકે, સંભાળા તરીકે, પડકાર તરીકે, પર્વ તરીકે જે આદેશ આપવામાં આવે છે તે કે આ જે ઉદ્ધારનું કાર્ય થયું છે, આ જે બચાવી લેવાનું કાર્ય થયું છે એ તમે અને આવનાર પેઢી હંમેશા યાદ રાખજો. તમે હંમેશા યાદ રાખજો અને યાદ રાખીને ઈશ્વરનું ભજન કરવાને માટે, આભાર માનવાના માટે તમારે આ પર્વ પાડવો પડશે અને એનું નામ છે પાસ્કા પર્વ અને એ તમારા બધાને માટે સંસ્કાર બની જશે. 12મા અધ્યાયની અંદર જો તમે આખો અધ્યાય વાંચશો તો તમને એ અંગેની વિગતવાર માહિતી આપવામાં આવશે. અને આમ ઈશ્વર પોતે મૂસા અને હારૂનનો ઉપયોગ કરીને પાસ્કા પર્વની શરૂઆત કરાવે છે, એક સંસ્કારની સ્થાપના કરે છે અને એ સંસ્કારનો એકમાત્ર અર્થ થતો હતો તે એટલો જ કે એ પેઢી અને આવનાર પેઢીઓ હંમેશા યાદ રાખે કે ઈશ્વરે તેમના ગુલામીના અઘરા અને કપરા અને એ અસહ્ય સમયો અને સંકટો અને તોફાનો અને વાવાઝોડાના સંદર્ભમાંથી ઈશ્વરે એમનો બચાવ કર્યો હતો, ઈશ્વરે એમને ઉગારી લીધા હતા, ઈશ્વરે એમને નવું જીવન આપ્યું હતું અને એ આખી ઉદ્ધારની જે ક્રિયા કરવામાં આવી, બચાવી લેવાની જે ક્રિયા કરવામાં આવી એને એક સંસ્કાર તરીકે તમારે અને તમારા પછીની પેઢીઓ એ હંમેશા યાદ રાખે માટે તમે એને પર્વ તરીકે ઉજવજો, એ સંસ્કાર તરીકે ઉજવજો. અને તેથી કરીને જૂના કરારની અંદર જો તમે અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવશે કે પાસ્કા પર્વ એ યહૂદી લોકોને માટે ખૂબ જ મહત્વનું પર્વ બની જાય છે. એ પર્વ પર્વ નથી બનતું, એ પર્વની અંદર એ પેઢીને, એના પછીની પેઢીને ઈશ્વરે કરેલા આશ્ચર્યજનક કૃત્યો, ઈશ્વરે કરેલા અદ્ભુત અને અજાયબ જેવા બચાવના કાર્યને યાદ કરવાનું સંભાળનાનું પર્વ બની જાય છે, સંભાળનાનું પર્વ બની જાય છે. પાસ્કા પર્વ તમે દરેક વખતે તમે એના સહભાગી બનજો અને પ્રત્યેક યહૂદી દેશ વિદેશમાં વિખેર થયો હોય તો પણ પાસ્કા પર્વ પાડવાને માટે, તેમાં ભાગ લેવાને માટે તે યરૂસાલેમની અંદર જાય. ધીસ ઇઝ અ વેરી વેરી હિસ્ટોરિકલ ઇવેન્ટ. ઉદ્ધારનું જે કાર્ય થયું, જે રીતે એમના પર અત્યાચાર કરવામાં આવતો, જે રીતે મિસરની હાલત બગડી, જે રીતે એ નવ જે અનર્થો કરવામાં આવ્યા, આખું જે પેઇનફુલ જે આખું જે દ્રશ્ય હતું, જે સમયો હતા, જે સંજોગો હતા, એ ઉપરાંત ફારૂન રાજાના સમયની અંદરની જે ગુલામી પ્રથા હતી ને જે રીતે એમના પર અત્યાચાર ગુજારવામાં આવતા હતા, એમની પાસે વેટ કરવામાં હતી, આ બધી પળોના બંધનોમાંથી મુક્તિનો અવસર એટલે પાસ્કા પર્વ. ફ્રેન્ડ્સ, તમે યાદ રાખજો આ પાસ્કા પર્વ એ ખૂબ જ મહત્વનું પર્વ જૂના કરારની અંદર યહૂદીઓને માટે બની જાય છે. ઉદ્ધારનું પર્વ, યાદગીરીનું પર્વ, સંભાળનાનું પર્વ અને એ અજાયબ જેવા પર્વને આજે હું આપની સમક્ષ પ્રસ્તુત કરતા નવા કરારની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તે સ્થાપેલા પર્વને પણ હું યાદ કરું તો અસ્થાને નહીં કહેવાય. આજ પાસ્કા પર્વની અંદર ભાગ લેવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને તેના શિષ્યો યરૂસાલેમમાં જતા હતા અને તેઓ પાસ્કા પર્વની અંદર ભાગ લેવા પહોંચે તે પહેલા એ
પામ સન્ડેની ઉજવણી આપણે કરીએ છીએ ને, યાદ આવે ને તમને આખું દ્રશ્ય, એ જ પર્વ, પાસ્કા પર્વ, આ પાસ્કા પર્વ. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના શિષ્યોની સાથે જાય છે, લોકો એને વધાવેલા છે, રાજા તરીકેનું માન ને સ્થાન આપે છે, બીજી બાજુ શાસ્ત્રીઓ પડોશીઓ અને એ વડીલો બધા સાથે મળીને પ્રભુ ઈસુ ખ્રિસ્તને કપટથી પકડી લેવાને માટે અને એને મારી નાખવા માટેના પ્રયત્નો કરે છે. અને એ સપ્તાહ દરમિયાન પ્રભુ ઈસુ ખ્રિસ્ત બીજા સંસ્કારની સ્થાપના કરે છે, એક નવો ઓપ આપે છે, એક નવું સ્વરૂપ આપે છે, કે જે જૂના કરારની અંદર હતું તે પાસ્કા પર્વને હવે પ્રભુ ભોજનના પર્વ તરીકે રૂપાંતરિત કરવામાં આવ્યું. પાસ્કા પર્વની અંદર એ હલવાનો અને બલિદાન આપવામાં આવતું હતું, જેટલી વાર તેઓ એમાં જોડાય એ બધી વખત એ પ્રકારની ક્રિયા એમણે કરવી પડતી હતી, કરવી પડતી હતી, કરવી પડતી હતી. પરંતુ નવા કરારની અંદર એ બધા જ લોકોના પાપોના જે શિક્ષા એમણે પોતે ભોગવવી જોઈતી હતી એના બદલે તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ શિક્ષા પોતાના શિરે ઉઠાવી લીધી અને એ જવાબદારી તે કાલવરીના વધસ્તંભ પર અદા કરે છે. અને ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે રીતે એ કોર્ટની અંદર લઈ જવામાં આવ્યા, મુકદ્દમો ચલાવવામાં આવ્યો, આક્ષેપો કરવામાં આવ્યા, જૂઠા સાક્ષીઓ લઈ આવવામાં આવ્યા, જે રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને વધસ્તંભની શિક્ષાનો માર મારવાની વાતને અને મારી નાખવાની વાતનો જજમેન્ટ બહાર પડ્યું, જે આખી ઘટના જે પેઇનફુલ છે, એ માથે કાંટાનો મુગટ આવ્યો અને હાથે પગે ખીલા અને કોરડાનો માર ને કોખમાં ભાલો ને આ બધી જે ઘટનાઓ બની, મારણ તમારા લીધે બની, મારણ તમારા પાપોને લીધે બની. અને એ પાપોની શિક્ષા મને ને તમને ન મળે, પરંતુ એ શિક્ષા પ્રભુ ઈસુ ખ્રિસ્તે કાલવરીના વધસ્તંભ પર એ ઉઠાવી લીધી. અને તેથી કહીને આજે હું તમને આ બંનેનો અર્થ સમજાવવાનો પ્રયત્ન કરું છું કે પાસ્કા પર્વ અને પ્રભુ ભોજનનો પર્વ બંને બહુ મહત્વનો છે. જૂના કરારના લોકો માટે પાસ્કા પર્વ, પણ નવા કરારના લોકોને માટે એ પ્રભુ ભોજનનું પર્વ કે જેની સ્થાપના પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે કરે છે. પ્રભુ ભોજનનો સંસ્કાર બહુ જ મહત્વનો સંસ્કાર, બહુ જ પવિત્ર સંસ્કાર, કે જ્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપલી મેળીની અંદર પોતાના 12 શિષ્યોની સાથે બેસે છે અને એ છેલ્લા ભોજન તરીકે લોર્ડ સપર તરીકે એને આઇડેન્ટિફાઈ કરવામાં આવે છે. અને ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એના શિષ્યોને કહે છે કે આ મારું શરીર છે જે તમારે સારું તોડવામાં આવ્યું, આ રક્ત એ નવા કરારનું એ ચિહ્ન બની ગયું કે જેના કારણે, જેના વ્યવહારના કારણે મને ને તમને આપણા પાપોની માફી મળી છે. સો બોડી ઓફ ક્રાઇસ્ટ એન્ડ ધ બ્લડ ઓફ જીઝસ ક્રાઇસ્ટ, એ આખો અર્થ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ નવા સંસ્કારની સ્થાપના કરતા એના શિષ્યોને જણાવે છે. અને જ્યારે એ સંસ્કારની સ્થાપના કરવામાં આવી ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે આ સંસ્કાર મારી યાદગીરીને માટે તમે કરો. પાસ્કા પર્વમાં ઈશ્વરે ઇસરાયેલ પ્રજાને કઈ રીતે બચાવી લીધી એની યાદગીરીને માટે પાસ્કા પર્વ, પ્રભુ ભોજનનું પર્વ, પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમસ્ત પાપી માનવ જાતને માટે શું કર્યું, એ ઉદ્ધારનું કાર્ય, એ વધસ્તંભના મરણની વાત, એને દાટવાની વાત, એ સજીવન થવાની વાત, એ સ્વર્ગારોહણ થવાની વાત, એ પુનરાગમનની વાત. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, પોતાના પાપોની કબૂલાત કરે છે, પોતાનું જીવન એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના હાથમાં સોંપી દેશે અને એના અનુયાયીને શિષ્યો અને શિષ્યા બનીને બાકીનું સમસ્ત જીવન તેના મહિમાને માટે, તેની સેવાના સાક્ષીને માટે ખર્ચાવવાને માટે પોતાની જાત સમર્પિત કરે છે, એ આખી ઘટના જે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વ કોઈને માટે જાહેર કરવામાં આવી, એ તારનારની વાત, એ તારણની વાત, એ મુક્તિની વાત જે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અવેલેબલ છે. અને માટે એ વધસ્તંભનું મરણ એ પ્રભુ ભોજનના પર્વનું મુખ્ય પ્રતીક બની ગયું. પ્રભુ ભોજનનું મુખ્ય પ્રભુ એ આખું પર્વ એ ખૂબ જ મહત્વનો સંદેશો લઈને આવ્યું. અને બાઇબલની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે શિક્ષણ આપે છે કે મેજના તમે ભાગીદાર બનો, ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે શરીર જે રીતે ભાંગવામાં આવ્યું,
જે રીતે ચૂંટવામાં આવ્યું, જે રીતે કૂંખે ભાલો, માથે કાંટાનો તાજ અને એના પર થપ્પડો મારી અને કોડાનો માર ને હાથે પગે ખીલાની એ જે અસહ્ય વેદના અને એ રીતે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શરીરને ભાંગવામાં આવ્યું એના પ્રતીક તરીકે તમારા રોટલી લેવાની છે. આવતા રવિવારે પ્રભુ ભજનનો રવિવાર હશે, પ્રથમ સન્ડે ઓફ ધ મંથ. અને તમે મેચના ભાગીદાર બનો ત્યારે, જ્યારે રોટલી તમારી પાસે આવે ત્યારે આખી ઘટનાને તમારે યાદ કરવી પડશે સાહેબ, કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા પાપોને લીધે કાલવરીના વધસ્તંભ પર મરણ પામ્યા, મારા પાપોને લીધે પ્રભુ ઈસુ ખ્રિસ્તના શરીરને વિંધી નાખવામાં આવ્યું, મારા પાપોને લીધે પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભનું મરણ સહન કર્યું. આ આખી ઘટના જ્યારે કોઈ પણ વિશ્વાસી વ્યક્તિ એ મેજના ભાગીદાર બને છે ત્યારે એનો અનુભવ કરે છે, એનો અહેસાસ કરે છે, ત્યારે એના બધા ધોરણો બદલી જાય છે. હું ને મારો પ્રભુ મેજના ભાગીદાર બનવાની વાત, ધ લોર્ડ્સ ટેબલ, ધ લોર્ડ્સ સપર, પ્રભુ ભોજનના પર્વની વાત હું કરી રહ્યો છું. પાસ્કા પર્વની વાત કરી, હવે પ્રભુ ભોજનના પર્વની વાત કરી રહ્યા છે. અને એમાં એ રોટલી જ્યારે પણ તમે લો છો ત્યારે તમારું શરીર ને મન ને આત્મા એક જ વાત પર ફોકસ કરે છે, તે કે તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા પાપોને લીધે આ રીતે ભંગાયો, તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારા પાપોને લીધે એના શરીરને આ રીતે વધસ્તંભે જડવામાં આવ્યો, તેના શરીર પર આ રીતે અત્યાચાર કરવામાં આવ્યો મારા લીધે. અને આ અહેસાસ જ્યારે પણ જેને પણ થાય પરિવર્તનની યાત્રાનું પાત્ર બની જાય છે. પણ એનાથી સહેજ આગળ વધતા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ રક્તનો પ્યાલો હાથમાં લેશે અને કહેશે કે નવા કરારનું આ મારો કરાર છે. આ રક્ત જે વેવડાવવામાં આવ્યું એ નવા કરાર તરીકે એને આઈડેન્ટિફાઈ કરે છે. અને એ બીજું મહત્વનું તત્વ પ્રભુ ભોજનના સંસ્કારની અંદર બની જાય છે. એટલે આજે બે સંસ્કારોની વાત કરું છું. પાસ્કા પર્વ એ જૂના કરારની વાત હતી કે જેમાં અત્યારે આપણે બહુ માનતા નથી ને જતા પણ નથી, પણ એ બહુ જ મહત્વની, પણ એને બેઝ બનાવીને પ્રભુ ભોજનના સંસ્કારની વાત એ આપણા માટે ટર્નિંગ પોઈન્ટની વાત આવે છે. નવા કરારની વાત કરીએ છીએ અને એમાં એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત નિર્દોષ નિષ્કલંક પવિત્ર રક્ત જે કાલવરીના વધસ્તંભ પર મારાને તમારા પાપોને સારું વેવડાવવામાં આવ્યું એ આખી ઘટનાને યાદ કરાવનારું તત્વ એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો રક્તની વાત, એ દ્રાક્ષારસની વાત. અને જ્યારે તમે રોટલી લો છો ત્યારે એના શરીરના ભાંગવાની વાત, અને જ્યારે તમે દ્રાક્ષારસ લો છો ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે જે રક્ત વેવડાવ્યું એ આખી ઘટનાને તમારી નજર સમક્ષ લાવવી પડશે સાહેબ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મારાને તમારા સારું કાલવરીના વધસ્તંભ પર પોતાનું રક્ત વેવડાવ્યું, એ નિર્દોષ ને નિષ્કલંક રક્તને વહેવું એ મારણ તમારા ઉદ્ધારનું કાર્ય હતું. અને તેથી કરીને કાલવરીના વધસ્તંભ પર જે શરીર ભાંગવામાં આવ્યું, કાલવરીના વધસ્તંભ પર જે રક્ત વહેવડાવવામાં આવ્યું એ આખી ઘટનાને પ્રસ્તુત કરતું પર્વ અને સંસ્કાર એટલે પ્રભુ ભોજનનું પર્વ અને સંસ્કાર. અને એમાં તમારે જાતે આનંદ ને ઉલ્લાસ સાથે આત્મસમર્પણ કરીને જેવા છે તેવા એ મેચના ભાગીદાર બનવાને માટે તમે પ્રભુની પાસે જાઓ છો. જગત અને જગતની બધા જ પ્રકારની ચિંતા, પ્રશ્ન, મુશ્કેલી, મૂંઝવણ જે કંઈ પણ હોય એને તમે સેટ અસાઇડ કરીને તમે નક્કી કરો છો, તમે પ્રભુની પાસે આવો છો, પાપોની કબૂલાત કરો છો અને પ્રભુને કહો છો કે પ્રભુ તમારું શરીર મારે લીધે ભાંગવામાં આવ્યું એને હું યાદ કરું છું, તમારું નિર્દોષ ને નિષ્કલંક રક્ત મારા લીધે વેડમાં એને હું યાદ કરું છું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે મારી યાદગીરીને સારું એ કરો, મારી યાદગીરીને સારું એ કરો. મેચના ભાગીદાર બનવું એ ખ્રિસ્તી વિશ્વાસની મુસાફરીનું ટર્નિંગ પોઈન્ટ લાવનારું એ ચોક્કસ પ્રકારનું એ કૃત્ય હોઈ શકે, એ એક્સરસાઇઝ હોઈ શકે મેચના ભાગીદાર બનવું. અને એ મેચના ભાગીદાર બનો ત્યારે એ પ્રભુ ભોજનનું પર્વ તમારા માટે સંભાળનાનું પર્વ બની જાય છે. કાલવરીની ટેકરી પર પ્રભુ ઈસુ ખ્રિસ્તને જે રીતે વધસ્તંભે ચડાવવામાં આવ્યા એ આખી ઘટનાને સંભાળવાની વાત. અને તેથી કહીને પ્રભુ ભોજનનું પર્વ
એ સંભાળવાનું પરોપણીય છે. અને જ્યારે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરફ દ્રષ્ટિ કરીને એ આખી ઘટનાને યાદ કરો છો, એને સંભાળો છો, ત્યારે બહુ જ સહજતાથી કુદરતી રીતે એ જ પર્વ, એ જ એક્સરસાઇઝ તમારા માટે સ્તુતિનું પર્વ બની જાય છે. સ્તુતિ કરવાની, ઈશ્વરનો આભાર માનતા ઈશ્વરની સ્તુતિ કરવાનું એ પર્વ બની જાય છે. અને એ તમારા જીવનની અંદર પરિવર્તન લાવી શકે તેમ છે. એ એનાથી સહેજ આગળ વધતા એ સંભાળવાનું પર્વ બની જાય છે, એ સ્તુતિનું પર્વ બની જાય છે. પણ એ એકબીજાની સાથે સંગત માણવાનું પર્વ બની જાય છે. પ્રભુની મેજના ભાગીદાર એકલા એકલા ના બનાય. પ્રભુની મેજના ભાગીદાર માટે આપણે કોમ્યુનિટીની વાત કરીએ છીએ સાહેબ, સમાજની સાથે, વિશ્વાસુ ભાઈ બહેનોની સાથે બધા આપણો વિશ્વાસ જાહેર કરીને એ સૂર મિલાવીએ છીએ કે હા પ્રભુ, એ તરફ અમે દ્રષ્ટિ કરીએ છીએ. અને બધા એક મનના નિશ્ચિતના થઈને સંગતમાં જોડાઈએ છીએ. એટલે પ્રભુભોજનનું પર્વ એ સંગતનું પર્વ બની જાય છે, સંભાળવાનું પર્વ બને છે, સ્તુતિનું પર્વ બને છે, સંગતનું પર્વ બને છે. સંગત શબ્દ બહુ ભારે શબ્દ છે. અને પ્રભુભોજનના સંદર્ભમાં અલગ અલગ પ્રણાલિકાઓ પણ તમે જોઈ હશે. આઈપી મિશનની હોય તો એમાં એ એક જ પ્યાલામાંથી લોકો દ્રાક્ષ રસ પીવે, એક જુદો મહિમા હતો. સમયના વેણ જતાં એમાં થોડોક ચેન્જ આવ્યો. કોરોના પછી તો બિલકુલ ચેન્જ આવ્યો. હવે એક પ્યાલામાંથી ઘણા લોકો નથી પણ પીતા, અલાયદું પ્યાલીની અંદર ઘણા લોકો દ્રાક્ષ રસ લે છે. બ્રધરન ચર્ચનું જો તમે બેકગ્રાઉન્ડ જોશો તો પગ ધોવાની ક્રિયા દ્વારા અને પછી એ સંસ્કારના સહભાગી બને છે. પોતાની જાતને નમ્ર કરવી, બીજાઓના પગ ધોવા, માફી આપવી, એ પ્રભુભોજનના સંસ્કારનું હાર્દ બની જાય છે. આજે જે કહેવા માગું છું તે એટલું જ કે જો પ્રભુભોજનનું પર્વ એ સંગતનું પર્વ હોય તો મંડળીના લોકોને મારી અપીલ છે, આપને મારી અપીલ છે કે ઓગસ્ટના પહેલા રવિવારે જ્યારે તમે મેચના ભાગીદાર બનો ત્યારે તમારી આજુબાજુમાં સંગતની અંદર જે કંઈ પણ જોડાયેલો હોય, જો એમના માટે કોઈ પૂર્વગ્રહ હોય, કોઈ કચકચનું કારણ હોય, કોઈ કડવાશ હોય, સમજો છો મારી વાત, તમારે એમની જોડે બનતું નથી, તમે એમની નિંદા કરો છો, ઈર્ષા કરો છો, સંગતોમાં આવું ના ચાલે સાહેબ. સંગતોમાં તો ટ્રાન્સપરન્સી જોઈએ, સંગતોમાં તો સ્વીકારી લેવાની તૈયારી જોઈએ, પ્રેમ કરવાની તૈયારી જોઈએ, માફી આપવાની, માફી માંગવાની તૈયારી હોવી જોઈએ. સંગતની અંદર જ્યારે લોકો એક મનના અને એક ચિંતના થાય છે અને એ કાલવરીની ટેકરી પર જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે વધસ્તંભ પર પોતાનો પ્રાણ આપ્યો ત્યાં પોતાની દ્રષ્ટિ કરે છે, પોતાની નજર ઉઠાવે છે, ત્યારે બીજું બધું ગૌણ બની જાય સાહેબ. જો વધસ્તંભ સેન્ટર પોઈન્ટ પર આવે ને, અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું એ શરીર જે ભાંગવામાં આવ્યું અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું એ રક્ત જે વેળવામાં આવ્યું, એ જો સેન્ટર પોઈન્ટ પર આવે ને તો બીજું બધું ગૌણ બની જાય. અને તેથી કરીને હવે પછીની મેચના જ્યારે પણ તમે ભાગીદાર બનો ત્યારે સંગતને વધારે દ્રઢ કરજો, વધારે મજબૂત કરજો. દરેક પ્રભુભોજનના પર્વ વખતે તમારી એ સંગતની અંદર તમે કોઈક ને કોઈક રીતે બગડેલા, તૂટેલા, ભાંગેલા સંબંધોને સુધારી લો છો, કોઈકને પાસે માફી માંગો છો તો કોઈકને માફી આપો છો, કરશો ને. સંભાળવાનું પર્વ, સ્તુતિનું પર્વ અને એ ચોક્કસ રીતે સંગતનું પર્વ બની જાય છે. આ ઉપરાંત જ્યારે તમે એકબીજાની સાથેની સંગતની અંદર જોડાવો છો એક મનના અને એક ચિત્તના થઈને, ત્યારે એ જ સંગતનું પર્વ એ સાક્ષીનું પર્વ બની જાય છે, સાક્ષીનું પર્વ બની જાય છે. અને સાક્ષી કઈ? કે વિશ્વાસી સમુદાય એક મનના અને એક ચિત્તના થઈને વધસ્તંભ તરફ દ્રષ્ટિ કરે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનું શરીર જે ભાંગવામાં આવ્યું એને યાદ કરે છે, એનું નિર્દોષ નિષ્કલંક પવિત્ર રક્ત જે વેળવવામાં આવ્યું તેને યાદ કરે છે, અને એને યાદ કરીને તેઓ એ ઈશ્વરની પાસે જાય છે, સાનિધ્યમાં જાય છે, સમીપ્તામાં જાય છે, તેની હજુરમાં જાય છે. કોઈક ઘૂંટણે પડે છે, નેલ ડાઉન થઈ જાય છે, કોઈક આગળ જઈને બેન ડાઉન થઈને એ લે છે, કોઈકના ત્યાં કોઈ પ્રણાલિકામાં બેન્ચે બેન્ચે જઈને એ પ્રભુ ભોજન આપવામાં આવે છે. મેથડ્સ કુડ બી ડિફરન્ટ બટ મેસેજ ઇઝ ધ સેમ, કે પ્રભુભોજનનો સંસ્કાર એ સાક્ષીના પર્વ તરીકેનો સંસ્કાર બની શકે તેમ છે.
અને જ્યારે એ સંભાળાની વાત આવી, એ સ્તુતિની વાત આવી, એ સંગતની વાત આવી, એ સાક્ષીની વાત આવી, ત્યારે એ જ એક્સરસાઇઝ તમને ક્લાઇમેક્સ પર, એટલે કે સમર્પણના પર્વ તરીકે અને એ દિશામાં લઈ જઈ શકે તેમ છે. સમર્પણ જેવા છે તેવા પોતાની જાતનું સમર્પણ કરવાનું આહ્વાન અને આમંત્રણ એ ટેબલ એટલે કે મેજના ભાગીદાર બનતી વખતે પ્રભુ મને ને તમને આપે છે. અને એ પ્રભુ ભોજનના પર્વની પરાકાષ્ઠા હોય શકે. કદી પ્રભુ ભોજનના પર્વ, મેં ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યું કે મેં એટલા બધા પાપી છે ને કે મેં એટલે અમે પ્રભુ ભોજન પડાવવા નહીં આવતા. આઈ થિંક ઇટ ઇઝ અ રોંગ અન્ડરસ્ટેન્ડિંગ. દરેક પ્રત્યેક પાપીએ બાઇબલમાં આદેશ આપે છે તે પ્રમાણે અચૂક અને અવશ્ય મેચના ભાગીદાર જ્યારે પણ જેટલી પણ વખત બનાય એટલી વખત બનવાનું. કારણ કે મેચના ભાગીદાર બને છે ત્યારે અલગ અલગ પ્રકારની એક્સરસાઇઝ છે. તમે તમારા પાપોની કબૂલાત કરો છો, પોતાના જીવન તરફ એક ડોક્યુ કરો છો, આત્મતપાસ કરો છો, અને પછી પ્રભુએ જે કર્યું એને યાદ કરો છો. એટલે ડ્યુઅલ એક્સરસાઇઝ થાય છે. તમે ક્યાં અને એ ક્યાં. એટલે તમે કાલવરીની ટેકરી પર નીચે છો અને પ્રભુ યેશુ ખ્રિસ્ત કાલવરીના વધસ્તંભ પર છે. અને એ પ્રેમનો વ્યવહાર ત્યાં થાય છે. એ પાપોની માફીની વાત આવે છે. એ પાપોની કબૂલાતની વાત આવે છે. એ જીવનની સોંપણીની વાત આવે છે. આ એક્સરસાઇઝ એટલે પ્રભુ ભોજનનું પર્વ. પ્રભુ ભોજનનું પર્વ, પ્રભુ ભોજનનું પર્વ ગંભીર પર્વ છે. આત્મતપાસ કરવાનું પર્વ છે. અને નિખાલસતાથી પાપોની કબૂલાત કરીને જીવનનું સમર્પણ કરવાનું પર્વ છે. જીવનનું સમર્પણ કરવાનું પર્વ છે. પાંચ સ મેં તમને કહ્યા. પહેલું હતું સંભાળાનું પર્વ, બીજું હતું સ્તુતિનું પર્વ, ત્રીજું હતું સંગતનું પર્વ, ચોથું હતું એ સાક્ષીનું પર્વ, અને પાંચમું તે સમર્પણનું પર્વ. આ પાંચે પાંચ અનુભવો જ્યારે પણ તમે મેચના ભાગીદાર બનો ત્યારે અચૂક અને અવશ્ય કરશો એવી મારી આપને નમ્ર વિનંતી છે. અને તેથી કરીને ભાઈઓ અને બહેનોને જણાવવાનું કે મૂસાના આ અભ્યાસ પુસ્તકના કેરેક્ટર વિશે આપણે સવિસ્તૃતપણે બાઇબલમાંથી અભ્યાસ કરી રહ્યા છીએ ત્યારે એ પાસ્કા પર્વની શરૂઆત અને આદેશ ને શિક્ષણ ઈશ્વરે મૂસાને હારૂનને આપેલું. અને પછી મૂસાને હારૂન વડીલોને બોલાવે છે અને વડીલોને બોલાવીને એ સમજણ આપે છે. અને ત્યારબાદ તેઓ હવે પછી જ્યારે પણ એ પાસ્કા પર્વની ઉજવણી થાય ત્યારે ઈશ્વરે જે રીતે ઈશ્વરની પસંદ કરેલી પ્રજાને બચાવી લીધેલી એને યાદ કરવાનું પર્વ બની જાય છે. એ જ પર્વ નવા કરારની અંદર પ્રભુ યેશુ ખ્રિસ્ત એની સ્થાપના કરે છે અને કહેશે કે નવી પેઢીએ, નવા કરારના લોકોએ વધસ્તંભની અંદર જે શરીર ભાંગવામાં આવ્યું, એ રક્ત વેવડાવવામાં આવ્યું, એને યાદ કરવાનું પર્વ એ પ્રભુ ભોજનનું પર્વ બની જાય છે. એટલે નવા કરારનું પર્વ હું અને તમે સહભાગી બનીએ છીએ. જેથી કરીને મને એવું લાગ્યું કે પાસ્કા પર્વ વિશેની સમજણ પણ તમારી પાસે હોય તો અસ્થાને ના કહેવાય, પરંતુ એનાથી વિશેષ પ્રભુ ભોજનના પર્વની સમજણ તમારી પાસે હોય એ બહુ જરૂરનું છે. અને આજથી લઈને હવે પછી જ્યારે પણ તમે મેચના ભાગીદાર બનો ત્યારે આજુબાજુ કોઈની તરફ નજર નાખવાની જરૂર નથી. આંખો બંધ હોય અને એ આખી દુઃખ સહન સપ્તાહની મીટિંગની જે આખી જે જર્ની છે એને યાદ કરો. તમે જે રીતે પ્રભુ યેશુ ખ્રિસ્ત પર અત્યાચાર થયો, જે રીતે પ્રભુ યેશુ ખ્રિસ્તની ઉપર શારીરિક જે રીતે સતાવણી કરવામાં આવી એ આખી ઘટનાને યાદ કરવામાં આવે, એ દુઃખ, એ દર્દ, એ વેદનાને યાદ કરવામાં આવે, અને એ આખી ઘટનાને યાદ કરતું એક નવું નજરાણું બની જાય. અને દેખીને અત્યારે હાલના દિવસોમાં હું અને તમે જે નવી પેઢીના છે, નવા કરારના છે, તેઓને માટે પ્રભુ ભોજનનું પર્વ એ સંસ્કાર ખૂબ જ મહત્વનો સંસ્કાર બની જાય છે. પોતાની જાતને નમ્ર કરવાની વાત, પાપોની કબૂલાત કરવાની વાત, આત્મતપાસ કરવાની વાત, અને જીવનનું સમર્પણ કરવાની વાત, ઈશ્વરની સ્તુતિ કરવાની વાત, ઈશ્વરે કરેલા કૃત્યને યાદ કરવાની, સંભાળવાની વાત, એકબીજા સાથેની સંગતની વાત, સાક્ષી આપવાની વાત, આનાથી બીજું શું વિશેષ હોઈ શકે. તેથી કરીને આજે મૂસાના જીવનની અંદર જ્યારે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે પાસ્કા પર્વની સ્થાપના કરવામાં આવી, એવી જ રીતે પ્રભુ ભોજનના પર્વની સ્થાપના કરવામાં આવી. પેલો પણ સંસ્કાર જૂના કરારના લોકોને માટે બની ગયો અને મારા તમારા માટે પ્રભુ ભોજનનો સંસ્કાર એ લાઈફ ચેન્જિંગ એક્સપિરિયન્સમાં લઈ જનારો સંસ્કાર બની ગયો.
જૂના કરારનું છે એટલે મારે શિક્ષણ આપવું જ પડે કે જે પાસકા પર્વની વાત, પણ એને એક્સપાન્ડ કરવામાં આવ્યું, એને એક નવા અંદાજની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનની અંદર એને સમેટી લેવામાં આવ્યું. શરીરના ભાંગવાની વાત અને એ રક્તના વેળવાની વાતનો ઉલ્લેખ, હવે વારંવાર કોઈ બલિદાન આપવાની જરૂર નથી, આપણે બધા વતી તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાન આપી દેવામાં આવ્યું છે. હવે આપણે જે કરવાનું છે તે એટલું જ, કોઈ પણ જાતનું બલિદાન ન કરતા આપણે આપણા જીવનો પ્રત્યે આત્મતપાસ કરવાની જરૂર છે, પાપોની કબૂલાત કરવાની જરૂર છે, પોતાની ભૂલો અને પાપોની કબૂલાત કરીને ઈશ્વર સમક્ષ માફી માંગવાની જરૂર છે, ઈશ્વર પર વિશ્વાસ કરવાની જરૂર છે અને એમ કહીને જીવનની સોંપણી કરવાની જરૂર છે. પ્રભુ ભજનનો સંસ્કાર આજે મને અને તમને આ ક્રિયા કરવા માટે પ્રેરણા આપે છે, પ્રોત્સાહન આપે છે, આમંત્રણ આપે છે, આહ્વાન આપે છે અને કહે છે કે મેચના ભાગીદાર બનવા માટે તમે તમારી જાતને તૈયાર કરો, આવતા રવિવારે મેચના ભાગીદાર બનશો. અને હવે પછી જ્યારે પણ તમે મેચના ભાગીદાર બનો ત્યારે આ સંસ્કારની ગરિમા, આ સંસ્કારની ગહેરાઈ એ મારા તમારા જીવનનો આહલાદક, અજોડ, અનેરો, અવર્ણનીય આશીર્વાદ લાવનારું કાર્ય બની જાય તેવી મારી પ્રભુને પ્રાર્થના છે. પાસકા પર્વ અને પ્રભુ ભોજનનું પર્વ એ બાઇબલના બહુ જ મહત્ત્વના શિક્ષણના સિદ્ધાંતોને વ્યક્ત કરતી બાબતો છે. કોઈને ના સમજણ પડી હોય તો પણ તમે બાઇબલ વાંચશો, કદાચ તમને વધારે પણ સમજણ પડી જાય. પાસકા પર્વ જૂના કરારની અંદર ઈશ્વરે જે રીતે લોકોને બચાવી લીધા તે, નવા કરારની અંદર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જે રીતે પાપી માનવજાતને બચાવી લેવામાં આવી તે, એ ઉદ્ધારના કાર્યના પ્રતીક તરીકે એ પાસકા પર્વ અને પ્રભુ ભોજનનું પર્વ. અને હું અને તમે નવા કરારમાં પ્રભુ ભોજનના પર્વ તરફ આગળ ધપી રહ્યા છીએ ત્યારે એના સાચા અર્થને સમજવાને માટે પ્રભુ મને અને તમને આ પણ સર્વને એની કૃપા આપે, એની આશીષ આપે, એની સહાય આપે. સો થેન્ક યુ સો વેરી મચ. ગોડ બી વિથ યુ ઓલ એન્ડ ગોડ બ્લેસ યુ. વચનના પ્રકાશમાં આપણે સમર્પણના ગીતમાં જોડાઈશું. સમય ખાસ ઉત્તેજન વચન માટે માન્ય બિશપ સાહેબનો આભાર માનીએ છીએ અને સાથે ઓનલાઈન ભક્તિ સભામાં જે લીડ કરવાની તક મળી, ભક્તિ સભાનું સંચાલન કરવાની તક મળી માટે પણ ઈશ્વર પિતાનો હું આભાર માનું છું અને સાથે માન્ય બિશપ સાહેબનો આભાર માનું છું. રેકોર્ડિંગ સ્ટુડિયો પર સેવા આપતા પ્રભુના સેવકનો પણ હું આભાર માનું છું, રેનીસનભાઈ આખી ટીમનો પણ આભાર માનું છું. અને સમય છેલ્લી આપણાને માન્ય બિશપ સાહેબ છેલ્લી પ્રાર્થનામાં દોરવણી પૂરી પાડશે અને છેલ્લો આશીર્વચન ઉચ્ચારશે.
ફરજો ફરજો ગુર્જર દેશે રાખજો, તારણ ના ભોજન માં સૌને નોતરો, ફરજો ફરજો ગુર્જર દેશે રાખજો, તારણ ના ભોજન માં સૌને નોતરો. હે સુણો સુણો ત્રાતાની વાત જો, તારણ ના ભોજન જાજો શહેરો ને સૌ ગામ જો, જાજો જાજો શહેરો ને સૌ ગામ જો, હે જાજો જાજો શહેરો ને સૌ ગામ જો, તારણ ના ભોજન માં સૌને નોતરો, જાજો જાજો શહેરો ને સૌ ગામ જો, તારણ ના ભોજન માં સૌને નોતરો. હે સુણો સુણો ત્રાતા ની આ વાત જો, તારણ ના ભોજન માં
આવો આપણે પ્રાર્થનામાં જોડાઈએ. પ્રાર્થના કરીએ. સ્વર્ગમાં અમારા જીવન પ્રેમાળ અને કૃપાળ ઈશ્વર પિતા, અતિ આનંદિત અને આશીર્વાદિત પળને માટે અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. પાસ્કા પર્વ અને પ્રભુભોજનના પર્વના સંદર્ભમાં એક જ લાઇન દોરી છે, જૂના કરારને બેઝ બનાવીને નવા કરારના પ્રભુભોજનના પર્વ અને સંસ્કાર વિશેની સમજણ આજે અમને ઉપલબ્ધ થઈ તમારો આભાર માનીએ છીએ. અમે અમારા જીવનોને જેવા છે તેવા તમારા હાથમાં સોંપીએ છીએ અને પ્રભુ આ પર્વની ગહેરાઈને સમજીને, આ પર્વના મહત્ત્વને સમજીને અમે અમારા જીવનોનું નવેસરથી તમને સમર્પણ કરીએ છીએ. જેવા છે તેવા તમારા હાથમાં સોંપાઈએ છીએ. અમારા પાપોની અમને માફી બક્ષો, તમારા પ્રેમે કરીને તમારી કૃપાના અનુભવની અંદર અમને લઈ જાઓ અને તમારામાં અમને પુનઃસ્થાપિત કરો એવી અમારી પ્રાર્થના છે. અમારું જીવન અમે તમારા હાથમાં સોંપીએ છીએ. આ ઉપરાંત અનેકવિધ દાનોને આશીર્વાદો જે તમે અમને આપ્યા છે, એ જીવન આનંદ મિનિસ્ટ્રી અમારા જે વડીલો જે છે એમની કાળજી રાખવાને માટે અમે જે ઓનલાઈન ઓફરિંગ તમારી પાસે લાવીએ છીએ, ત્યારે પ્રભુ અમારા જીવનો અને આ દાનો તે બંનેનો તમે સ્વીકાર કરો અને તમારા મહિમાને માટે, તમારા રાજ્યની વૃદ્ધિને માટે ભરપૂરીપણામાં તમે તેને વપરાશમાં લો એવી અમારી પ્રાર્થના છે. અમારા પાપોની તમે અમને માફી બક્ષો. ઈસુ પ્રભુના નામમાં માંગીએ છીએ, મને તમે સાંભળોને સ્વીકાર કરો. આમેન. પ્રભુ યેસુ કેલી પ્રાર્થના પ્રસાદ સાથે બોલીએ. ઓ આકાશ મને મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ, દિવસની અમારી રોટલી આજ અમને આપો, જેમ અમે અમારા ઋણોને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણોને માફ કરો, અમને પરીક્ષામાં ન લાવો પણ ગુંડાથી અમારો છૂટકો કરો, કેમ કે રાજ્ય પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે. આમેન. હવે આપણા તારનાર પ્રભુ યેસુ ખ્રિસ્તની કૃપા, ઈશ્વર પિતાનો પ્રેમ અને પ્રભુ પવિત્ર આત્માની સંગત આપણ પ્રત્યેકની સાથે, તેના વાલા સર્વ લોકની સાથે હમણાંથી સદા સર્વકાળ સુધી હોય છે. આમેન. हर मुसीबत की जंजीर से छुड़ाने वाला है तू, हर बिगड़ी जिंदगी को बनाने वाला है तू, मेरी जिंदगी की कश्ती तूफानों में है घिरी, पर ए मसीह मेरा रखवाला है तू। हर मुसीबत में मुझको संभाला, हर मुसीबत में सबको संभाला, ओ रखवाला यीशु है रखवाला। रखवाला यीशु है रखवाला, हर मुसीबत में वो काम आया मुझे, हर मुसीबत में वो काम आया मुझे,
मरते मरते यीशु ने बचाया मुझे, मरते मरते यीशु ने बचाया मुझे, मरते मरते यीशु ने बचाया मुझे। रखवाला यीशु है रखवाला, ओ रखवाला रखवाला यीशु है रखवाला, जब मसीहा का दीदार हो जाएगा, जब मसीहा का दीदार हो जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा, तेरा बिगड़ा हुआ काम बन जाएगा। रखवाला यीशु है रखवाला, रखवाला रखवाला यीशु है रखवाला। राजा वो सरकार है, वो धरती का राजा वो सरकार है, निराला मसीहा का दरबार है, निराला मसीहा का दरबार है, निराला मसीहा का दरबार है। रखवाला यीशु है रखवाला, रखवाला यीशु है रखवाला, रखवाला रखवाला यीशु है रखवाला, रखवाला यीशु है रखवाला।